ओके मोनिका हाँ, खुशी सही सच जाने। दादा नो गीत मारे गाबू छे, दादा नो गीत मारे गाबू छे, प्रेम नो अमृत पाऊ छे, प्रेम छे, दादा नो गीत मारे गाऊं छे, दादा नो गीत मारे गाऊं छे, दादा भजननी रड़ मन लागे, दादा भजननी लागे, भक्ति रस मालाहू छे, भक्ति रस मालाहू छे, दादा नो गीत मारे गाहू छे, दादा नो गीत मारे गाहू छे, पव सागर मानैया मारी डोले, भव सागर मानैया मारी डोले, सामे किनारे मारे जाऊं छे, सामे किनारे मारे जाऊं छे, दादा नो गीत मारे गाऊं छे, दादा नो गीत मारे गाऊं छे, हेलो, गो हेड गो हेड। जीवन मारू बनी उबकारे, जीवन मारू बनी उबकारो, दादा शरण मारे वो छे, दादा शरण मारे वो छे, दादा नो गीत मारे गाऊं छे, दादा नो गीत मारे गाऊं छे, दादा तमारी आज्ञा मरहिने, दादा तमारी आज्ञा मरहिने, ज्ञानानो अमृत पीबू छे, ज्ञानानो अमृत पीबू छे, दादा नो गीत मारे गाबू छे, दादा नो गीत मारे गाऊ छे, दादा वितरागी दीक्षा पामे, दादा वितरागी दीक्षा पामे, दादा जीव मरथाऊ छे, दादा जेवु मारे थाऊ छे, दादा नो गीत मारे गाऊ छे, दादा नो गीत मारे गाऊ छे, जय सच्चिदानंद। वेरी गुड। ओके प्रदीप दादा, आप श्री मंत्र को बुलाए, बाण को फॉलो करेंगे। ओके जय सच्चिदानंद, जय सच्चिदानंद, नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो नमो आयरियाणम, आयरियाणम, नमो उवज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सवसाहुणम। लोवे सवसाहुणम, ऐसो पंच नमुक्कारो सव्वपावप्पनाशणो सव्वपावप्पनाशणो
मंगलानं च सर्वेशिं परमं हवै मंगलम् ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद हे खुशी विदी हाँ जय सच्चिदानंद हे दादा भगवान आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपनी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज नहीं करूं ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय को यानी कि पढ़ाई में और सत्संग में हमेशा सहायक बने मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी मैं बुरी संगत से और कुसंग से हमेशा दूर रहूंगी और कुछ भी हो जाए मेरा सत्संग कभी भी छूटे नहीं ऐसी परम कृपा करना प्राप्त मन वचन काया का योग और अपनी आत्मा का उपयोग केवल परोपकार यानी कि जीव मात्र की सेवा में ही करूं जो सबसे बड़ा मानव धर्म है मैं हमेशा अपने स्वयं के साथ और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में विश्वसनीय नैतिक और शुद्ध बनी रहूंगी ताकि मैं बराबर दादा भगवान के जैसे ही उत्कृष्ट व्यक्तित्व का मानवी बन पाऊं हे दादा भगवान मैं आगे अपने माता पिता की हर बात सुनने का संकल्प लेती हूँ मैं उन्हें कभी भी अहंकार से जवाब नहीं दूंगी कृपया इस संबंध में मुझे अनंत आंतरिक शक्ति प्रदान करें जय सच्चिदानंद कैसा रहा मम्मी के साथ हाँ अच्छा रहा था मेरा पापा के साथ नहीं अच्छा रहा था क्या हुआ था वो आज मैंने कुछ ऑफिस का काम किया था और मैंने पूछा कि ये मतलब सही है तो मतलब उन्होंने बोला हाँ आधा सही है आधा गलत है तो फिर मैंने बोला मैं साइंस की स्टूडेंट हूँ मुझे ये सब मालूम नहीं पड़ता तो वो थोड़े गुस्से हो गए तो मुझे अभाव आ गया था ओके जब कोई हमें गलती बताते हैं तब हमें क्या करना चाहिए जस्टिफाई करना चाहिए कि कान पकड़ना चाहिए तो ये जब हम जस्टिफाई करते हैं ना तब हमारी एटीट्यूड क्या है सुधरने की है या समाधान देने की है गलती क्योंकि वो समाधान देते हैं जो गलत है अगर आप बोल देते कान पकड़ के डैडी मेरी गलती हो गई मैं सीख रही हूँ अब नहीं करूंगी समझ में आया हाँ। तो पूरा फर्क पड़ जाता है हमारा एटीट्यूड हम्बल यानी हम लघु भाव से लघुतम होने की भावना करते हैं लेकिन कहीं ना कहीं इस तरह से हमारा गुरु भाव काम करता रहता है समझ में आया हाँ। जय श्री राम कितना वोट वेस्ट किया था नहीं पापा के सामने कान ही नहीं पकड़ा तो उठने इसका कहाँ बैठने का सवाल हाँ तो अभी कान पकड़े वो था वो तो प्रैक्टिस पढ़ो तुरंत उठ बैठ करने का चिनाय जो भी ऑब्स्ट्रक्शन आते हैं उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करती हूँ आप ऐसी कृपा करें कि जिससे मेरा दर्शन ऊपर का आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो ऐसी शक्ति आप हमें दे सकता है यदि ये लोग कोई प्रेयर बोलते हैं दूसरे सब अपने आंख बंद करके वो प्रेयर फॉलो करना होता है अरुष क्या करते हो यू मस्ट फॉलो जब कोई और बोलते हैं ना तो आपका भी रिवीजन हो जाता है नवनिधि समझ में आया हां ये सच्चिदानंद ओके नवनिधि हे दादा भगवान हम हैं आपके बच्चे हम हैं आपके बच्चे दिल के हैं सच्चे
नीचे हैं सच्चे, फिर भी हैं कच्चे, काम करेंगे अच्छे अच्छे, काम करेंगे अच्छे अच्छे अच्छे। जय सच्चिदानंद, जय सच्चिदानंद। देखो कुशाल, दर्शना, तीर्थ, आरुष, नो रिपोर्ट। ओके, अभी क्या दीपक दादा क्या बताया, सीरियस नहीं है। और जिसने रिपोर्ट लिखा उसका टाइटल मैंने दे, तीन अपना ये नियम एक्सेप्ट अभी मैं नहीं देखा हमने, और आज से वो भी चार्ट करने का है। ओके, एवरीडे वो तीनों गोल में से चार, वो जो तीन नियम है ना उसके चार्ट बनाने। ओके, चिनाई, खुशी, नवनिधि, रिपोर्ट में मैंने नहीं देखा। जिया दीदी नहीं देखा। ओके, अव्य अव्य ना जिया, यू आर ओके, आपको तो अभी वेकेशन में, सॉरी आपको है, ठीक है। और अव्य ने लिखा और तीनों गोल नियम लिखा है और उसका भी चार्ट बना। ओके ओके, खुशी अहमदाबाद। हाँ, जय सच्चिदानंद। मेरा पहला नियम है ये है कि मुझे सुबह 6:30 को उठना है, तो आज मैं उठ गई थी। मेरा दूसरा गोल ये है कि मुझे मैथ्स में अच्छा होना है, पर आज मैंने मैथ्स नहीं किया था क्योंकि आज मैथ्स का लेक्चर नहीं था और मैंने घर पे भी नहीं किया था मैथ्स। मेरा टारगेट क्या है मैथ्स का, आपको 25 क्या करना है वो डिसाइड करना है ना। डिसाइड नहीं करा, अच्छा करने का मतलब क्या है, व्हाट इज योर अकम्प्लिश, कैसे करेंगे गोल को, 5 करेंगे तो भी अच्छा है, 25 करेंगे तो भी अच्छा है, 50 करेंगे तो भी अच्छा है। आप समझ में आया? हाँ। विल यू मार्क, जितने में से 100 में से देने का है, 25 में से देने का, 5 में से देने का है, नंबर डिसाइड करो, नहीं तो हाफ एन आवर मैथमेटिक्स करना है ऐसा करके करो। हा? हाँ। और टाइम क्या है, मैच करने का टाइम क्या है? 2 hours टाइम when time, not how time? Long कितने बजे से कितने बजे तक? हाँ, 3 to 5 2 hours मैच आप करेंगे, 500 सम करने वाले हैं 2 कलाक में। ये आप ना स्केड्यूल गिव मी योर टाइम टेबल। तो आज दिन के 5 में क्या किया, आज बिटवीन 3 और 5 क्या किया आपने? नहीं किया तो क्या किया? नहीं, वो मैं दूसरा कर रही थी, मेरा होमवर्क था तो वो अच्छा टाइम टेबल नहीं है, कर रही थी तो टाइम टेबल अच्छा करो, दैट्स वेरी गुड टाइम टेबल। ओके चिनाई, हां जी सचिदानंद, मेरा पहला गोल ये है कि मुझे, जोर से बोलो नहीं सुना जाता। हां जी सचिदानंद, मेरा पहला गोल ये है कि एक्स्ट्रा स्टडी में मुझे मैथ्स 2 hours करने हैं, जिसमें मुझे 30 सम्स करने हैं, बट आज मैंने नहीं किया क्योंकि आज मेरा स्कूल का टाइमिंग डिफरेंट था और मैंने मैथ्स टीचर भी नहीं आई हुई थी, और मुझे 1 hour एक्स्ट्रा केमिस्ट्री के लिए देना है, तो मैंने आज केमिस्ट्री में किया था 1 hour, और केमिस्ट्री में मैंने 1 hour में 10 सम्स किए थे। और हेल्थ में मैंने, मेरा ये गोल था कि मुझे सुबह 6:30 को उठना है, तो आज मैं 6:30 को उठी, और प्रेयर मुझे 3 times बोलनी है खाने से पहले, तो मैंने आज बोली की थी। और दादा के ज्ञान में मुझे पहली कलम ब्रेक नहीं करनी थी, आज मेरे से ब्रेक हो गई थी मम्मी के साथ, जब मम्मी ने मुझे काम दिया तो मैंने उससे एक बार मना किया, तो इसलिए मम्मी के दरअसल आप हंसते हैं तो आप रिपोर्ट नहीं भेजा है, शांति भाई आपने रिपोर्ट नहीं भेजा है। ओके, और नाम आया उसे शांति भाई के नाम आया, इसलिए मैंने शांति भाई बोला। नहीं,
मुझे सत्साधन करने थे तो आज मैंने सत्साधन नहीं किया था क्योंकि मेरी प्रातः विधि और नमस्कार विधि रह गई। दादी माँ हाँ जय सत्यानंद, आज मैंने मम्मी की मदद की थी, नौकर हम एक बार की थी, मतलब मैंने 10 टाइम्स की थी। किसको हेल्प किया था? मम्मी को। मम्मी को, मम्मी के किताब ने लिखा, मम्मी ने साइन किया, मम्मी ने हेल्प किया था? नहीं, वो साइन लेने का हमको बताने का, साइन एवरीडे क्या करते हैं, वो मम्मी मम्मी बोलते तो मम्मी अभी उसको रिपोर्ट भेज देना पड़ेगा एवरीडे मम्मी को। खुशी हाँ जय सच्चिदानंद, मेरा पहला गोल स्टडी में ये था कि मैं मैथ्स में 20 सम्स करूं रोज, तो मैंने आज 20 सम्स नहीं किए थे। और मुझे हेल्थ में मेरा ये नियम था कि मैं 6 o'clock को उठू, पर मैं आज 6 o'clock को नहीं उठी थी, मैं 8 o'clock को ही उठी थी। और आज मुझे सारे सत्साधन करने थे तो मैंने आज नहीं किए सारे सत्साधन। नमस्कार विधि प्रातः विधि रह गई। ठीक है, नहीं की? नहीं की, नहीं की। क्यों? आज सुबह जल्दी नहीं उठी इसलिए छूट गई। तो बहुत अच्छा काम किया आपने। लेकिन आप उठते नहीं है तो किसी और को बताते नहीं कि अगर मैं नहीं उठी तो उठाना मुझे? हाँ? मम्मी उठाती है, मैं नहीं उठती हूँ। जो उठाते कौन है? मोनिका उठा सकती है? नहीं, मम्मी उठाती है। लेकिन मोनिका उठा सकती है? हाँ। हाँ तो उसको बोलो, उसको बोलो उठाने को, डंडा मार के भी उठाए। क्या हो गया? वो डंडा मारेगी तो अच्छा नहीं है, बोलो ना। नहीं। मम्मी तो मार नहीं पाएगी, तो आपकी प्यारी बच्चियां हैं, तो समझ में आया? हाँ। ऐसा है, डिसिप्लिन नहीं होती है ना, तो फिर थोड़ा वो नहीं करना चाहिए। पनिशमेंट के बगैर तो आप क्यों उठेंगे, पूरा पनिशमेंट तो करते नहीं है। और यहाँ पर तो सिर्फ बोल देना है ना कि ये नहीं किया मैंने, मैं उठी नहीं इसीलिए, यहाँ कोई पनिशमेंट तो है नहीं। मिलिट्री में पता है 20 राउंड सारे ग्राउंड का मारने का होता है, या कुछ भी बोलेंगे, ये करो वो करो। अच्छा बर्तन किचन में साफ करना है तो फिर वो भूल नहीं सकते, और खुद तो पनिशमेंट देते नहीं है ना। समझ में आया? देखो मेरे साथ कई बार कोई होते नहीं है तो मैं 4 अलार्म रखता हूँ 5-5 मिनट का, ये नहीं हुआ तो दूसरा नहीं तो तीसरा नहीं तो चौथा, ऐसा करता हूँ। कोई उठाने वाला ने कई बार सुना ही नहीं देता है, सो गया। समझ में आया? हाँ। तो आप कितना सिंसियर हो ना उसके ऊपर ही डिपेंड करता है। आपका टारगेट अकम्प्लिश करने के लिए मार खाने में तो कोई हर्ज है? जय सच्चिदानंद, मेरा पहला गोल हेल्थ में ये है कि मुझे सुबह 6 o'clock उठना है, तो मैं 6 o'clock उठा था। और मेरा दादा ज्ञान में पहला गोल ये है कि मुझे सत्साधन पूरे करना है, तो मैंने आज सत्साधन पूरे किए थे। और मेरा स्टडी में पहला गोल ये है कि मुझे आधा घंटा मैक्स करना है, तो मैंने नहीं किया था। तो टाइम पे वो भेजो, कौन सा टाइम है आधा घंटे, कौन सा घड़ी का टाइम क्या है आधे घंटे का, कब टाइम मिलेंगे आपको? आठ से 8:30। ओके, ये सत्संग के पहले। ओके, मॉर्निंग की नाइट Night. Okay. आपने बहुत योर वॉज द बेस्ट रिपोर्ट। ओके, और अभी एक चार्ट लिखो उधर, यू गेट 100% मार्क टूडे, एक्सेप्ट टाइम टेबल भी भेजो। हीर दीदी हाँ जय सच्चिदानंद, आज मेरे 3 गोल्स में ऐसा था, स्टडी में मुझे मैथ्स साइंस और इंग्लिश इंप्रूव करना था, तो आज मैंने मैथ्स साइंस की प्रैक्टिस की थी पर इंग्लिश नहीं किया था।
हेल्थ में मुझे एक्सरसाइज करना था पर मैं जल्दी नहीं उठ पाई तो नहीं हो पाया एक्सरसाइज। और दादा के ज्ञान में ये निश्चय किया था कि किसी का अभाव नहीं दुबाना है और मम्मी पे गुस्सा नहीं करना, तब मम्मी पे गुस्सा कर दिया। आप तो गुस्से और दादा तो बहुत। और आपका रिपोर्ट है तीन गोल लिखने, तीन नियम लिखने का है और चार्ट करने का है। ओके और okay. और बच्चे लोग आप इतना बिजी है कि 10 मिनट जल्दी नहीं आ सकते। पद पद हम एवरीडे गाते हैं। ओके जय दीदी। हाँ जय सच्चिदानंद, मेरा फर्स्ट गोल ये था कि मैं रोटी और सारा खाना बनाना सीखूं, लेकिन आज मैंने नहीं सीखा था क्योंकि आज मैं बाहर गई थी। सेकंड गोल ये था कि मैं साइंस में इम्प्रूव करूं, तो आज मैंने साइंस पढ़ा था। और मैथ्स में 15 सम्स करूं, तो आज मैंने वो भी किया। अच्छा अभी आपका स्कूल नहीं है, आप एक्स्ट्रा स्टडी करते हैं आप? हाँ। ओके दीदी क्या है आपको? हाँ मैं ये कहना भूल गई थी, आज मुझसे सच साधन इसलिए नहीं क्योंकि कांति दादा हमारे घर पे आए आज, तो उसकी साथ करने का होता है ना, करना होता है। पर आज कांति दादा को बोलो चलो साथ में करेंगे। मैं पढ़ रही थी और तब हमारे घर पे सत्संग के लिए सभी आए थे तो तब हो गई थी, तो मेरी रह गई। नवनीत दीदी। जय सच्चिदानंद, मेरे स्टडीज में ये गोल है कि मुझे अपनी राइटिंग इम्प्रूव करनी है, वो मैंने आज की थी। सेकंड गोल में मुझे हेल्थ में मुझे रोज एक्सरसाइज करनी है, वो मैंने आज की थी। और थर्ड गोल दादा के ज्ञान में मुझे रोज कंप्लीट सत्साधन करने मेरी कीर्तन भक्ति रह गई थी, वो मैं अभी करूंगी सत्संग के बाद। वेरी गुड। और जिसने रिपोर्ट नहीं भेजा वो माउन मम्मी पापा को रिपोर्ट करके बताना मम्मी ने क्या बोला पापा ने क्यों बोला। तीर्थ खुश खुशाल दर्शना अरुष दर्शन रिता सीबा सब मम्मी को पापा को बोलने का हमने भेजा नहीं था रिपोर्ट, मम्मी लोग क्या बोलते हैं वो हमको बताना कल। ओके दीपक दादा यू वांट टू से समथिंग? ये मुझे तो बहुत डर लगता है आप लोगों की सिचुएशन देखकर, क्योंकि इतना अच्छा बहाना बना देते हैं वो। अब तो पुत्र तो सत्संग के टाइम में आए होंगे ना, कि सुबह में विधि का टाइम तो सुबह में होता है ना अर्ली, कि जब कोई उठा नहीं होता है तब हम सत्साधन करते हैं। उतना जल्दी आ गए थे वो लोग 6 बजे? नहीं तब मैं क्लासेस में गई थी सुबह में 6 बजे। नहीं क्लासेस मतलब तब मैं सो रही थी और 10 o'clock में क्लासेस को गई थी, तो कब आए वो मुझे नहीं पता। वही तो है आपका टाइम टेबल ही ढंग का नहीं है, फिर आपको एक्सक्यूज मिलता है मम्मी ने ये कर दिया, गेस्ट आ गए, आप तो पुत्र आ गए, कोई ना कोई आ जाएंगे, आपका काम होगा नहीं। समझ में आया? हाँ। आपको कोई ना कोई बहाना मिल ही जाएगा क्योंकि आपका टाइम ही ठीक नहीं है। टाइम ऐसा होना चाहिए कि जहां पर आपका काम होता ही है उसका मिस होने का चांस ही नहीं है। समझ में आया? हाँ। ये टाइम टेबल मुझे भेज दो प्लीज, अभी हाँ। कुछ बात बनेगी नहीं तो आपकी बात ऐसे ही चलती रहेगी। यही सच्चिदानंद। और ये सब सत्साधन का टाइम क्या है सबका? साढ़े पांच सुबह। हाँ आप तो 6 बजे तो उठते। कल से मम्मी ने बोला मैं तुझे 5:30 बजे उठाऊंगी। ओके नवनीत दीदी। जय सच्चिदानंद। 6 o'clock तो 7 बजे उठो ना। खुशी
कौन सी खुशी? अहमदाबाद अहमदाबाद 7 o'clock मोनिका 6:30 शाम को ददीमा ददीमा 6:30 शाम वो साथ में नहीं कर सकते साथ में करते खुशी वैसे रूल बनाओ तो ये तीनों बहनों से 6:30 बजे उठ के करो ना साथ में दर्शना सुबह के 6 बजे 6 बजे ओके आप दोनों साथ में 6 बजे करने का एवरीडे 6:30 या चिन्नाई वाले करेंगे ओके हाँ वेरी गुड फिर दीदी आपका टाइम नहीं है ना अभी तक नहीं है क्योंकि क्लासेस भी अभी शुरू हो गए तो जब फ्री टाइम मिलता है तब कर लेते हैं तत्साधन हमेशा सुबह करने का होता है अभी स्केड्यूल बताओ सब एवरीबॉडी प्रदीप दादा ये बातें करो बच्चों लोग को कि ये सत्साधन कर भी टाइम नहीं रखते तो क्या अच्छा होना बोलता है क्या करना बोलता है जी पहले सत्साधन जो हमें प्राप्त हुए हैं वो दादा भगवान खुद ही नव कलमे वगैरह बोलते थे और उन्होंने बहुत हमारी पुण्य के कारण उन्होंने करुणा से सब चीज दी है जिसमें नमस्कार विधि त्रिमंत्र सब में पूरे ब्रह्मांड के श्रेष्ठ पुरुषों को नमस्कार बताया गया है इसमें हमारा बहुत बड़ा फायदा है इसमें कोई पक्षपाती वाली बात नहीं है तो एक ज्ञानी पुरुष ने जो दी हुई चीज है तो जितना हो सके उतना हमें उनका विनय करना चाहिए और ये नियमित पढ़ने के लिए निश्चय करना चाहिए और अगर हम शायद कोई संजोग के हिसाब से चूक गए तो हमें हृदय से प्रार्थना करनी चाहिए प्रायश्चित करना चाहिए क्योंकि ये हमारे कल्याण के लिए ये चीज है ये किसी रिकॉर्ड करने की और कुछ कोई दिखावा ये कुछ इसमें नहीं है उसमें कल्याण ही कल्याण समाया हुआ है उसमें व्यवहार का भी फायदा है और मोक्ष मार्ग में आगे बढ़ना है तो भी फायदा है तो एक बार हमें ये कब लगेगा कि नमस्कार विधि नव कलम उनकी थोड़ी बहुत समझ हमारे जीवन में आएगी कि ये क्या चीज है तो हमें पढ़ने के लिए अंतर से एक भाव होगा अगर हम मिस करेंगे तो भी हमको फील होगा अरे रे आज मैंने ये नव कलम ये नमस्कार विधि नहीं किया बहुत चलो किसी भी तरह से मुझे एक बार ये काम करना है क्योंकि दादा भगवान कहते थे कि जिसकी वैल्यू समझ में आती है तो फिर उनके लिए कुछ बोलना नहीं पड़ता है लेकिन ये समझ पक्की करनी चाहिए दूसरी बात ये है कि कई बच्चों ने बताया कि एक गलती के बारे में तो दादा भगवान कैसे थे जब उनको समझ में आया कि कोई हमारा अपमान करता है तो आत्मा का विटामिन है तो फिर वो पूरे दिन भर में एक बार वो ऐसे ढूंढते थे कि आज मुझे कहां से अपमान मिले और अपमान जी बहन जी हाँ जी वो लोग तो मम्मी का अपमान करते हैं उनका कोई अपमान नहीं करता है ये मम्मी के मम्मी है सर अच्छा तो आपको घाटा हो जाएगा नुकसान हो जाएगा तो दादा भगवान ढूंढते रहते थे मुझे कहां से अपमान मिले तो फिर जैसे वो बिजनेस में लोग ऑर्डर के लिए बिजनेस में घूमते हैं मार्केटिंग में तो ऐसे दादा अपमान के लिए घूमते थे कि आज मुझे कहीं से अपमान मिले और वो तय करते थे कि आज मुझे 10 अपमान मिले तो अच्छा है और 1-2 अपमान मिले तो बोले आज यार मुझे 2 ही मिला 8 अपमान नहीं मिला तो धंधा अच्छा नहीं हुआ तो हमें भी एक दादा भगवान के मार्ग में आगे बढ़ना है तो हमें भी कुछ ऐसी बातें समझनी होगी कि हमारा प्रोग्रेस हमारा कल्याण
कहाँ पर है। तो अगर कोई हमें गलती दिखाता है तो दादा भगवान क्या कहते थे, होता है अच्छा हुआ जो गलती मुझे नहीं दिखती थी वो किसी और ने मुझे दिखा दी, तो हमें उनका उनको थैंक्स बोलना चाहिए, उनका उपकार मानना चाहिए। अगर ज्यादा शक्ति है तो उसको चाय नाश्ता खिलाना चाहिए, लेकिन चाय नाश्ता तो नहीं कराते हम, लेकिन अगर उनका उपकार मानने की शक्ति आ जावे तो हमारा काम हो जाएगा। क्योंकि हर इंसान को एक आदत है कि मैं सही हूं, और ये जो मैं सही हूं वो जो अंदर बिलीव पड़ गई है तो गलती दिखती है, फिर भी कोई दिखाता है तो उनको स्वीकार नहीं होता है, तो वहां बहुत बड़ा नुकसान है। इसीलिए कविराज साहब ने भी लिखा है कि भूलो पोतानी जोरारा जगत में थई सके भक्त। तो हमें कोई गलती दिखावे तो उनको थैंक्स, उनका उपकार मानना चाहिए बाय हार्ट। दूसरी बात, आप लोग बोलते हैं कि मम्मी के साथ मम्मी पर मैं गुस्सा कर दिया, तो हमें ये सोचना चाहिए कि कोई भी प्रॉब्लम के बारे में गुस्सा ही सॉल्यूशन है, और दूसरा कोई सॉल्यूशन कोई रास्ता है। दूसरी बात कि मेरे पर कोई गुस्सा करे तो मुझे अच्छा लगता है, तो दादा भगवान ने बताया जो चीज आपको अच्छी नहीं लगती है तो आप दूसरे को नहीं देनी चाहिए। गिव एंड टेक, वो समझ में आया ना थोड़ा बहुत? तो हमें अभी ये सत्संग में आने से हमारी समझ में धीरे धीरे चेंजेस आएगा, लेकिन अब आएगा कि हमें अंदर से ये दादा की दृष्टि को समझ करके उस मार्ग पे चलना है, कुछ भी हो जाए लेकिन मुझे इस रास्ते पे चलना है, ऐसा अंदर बाय हार्ट आपका जैसा एक बार डिसाइड हो जाएगा तो अंदर अपने आप शक्ति बढ़ती जाएगी और गलतियां दिखेगी, और आप कच्चे पड़ जाओगे तो ऑन द स्पॉट प्रायश्चित भी हो जाएगा, क्योंकि खुद की गलती खुद को दिखेगी, ऐसा ही दादा भगवान का ज्ञान प्रकाश और ऐसा ऐसी समझ है, तो हमें उसका बहुत फायदा उठाने जैसा है। तीसरी बात, आप लोग पढ़ाई के बारे में जो शेड्यूल बनाया है, विधि के बारे में बनाया है, तो हमें ये तय करना, ये सोचना चाहिए कि भी मैंने ये शेड्यूल, ये प्रोग्राम क्यों बनाया है, किसके लिए बनाया है, बराबर ना? अगर गलती हो गई तो हमें ये होना चाहिए कि बार बार मैं गलती करूं और माफी मांगू, क्या ये सही रास्ता है? नहीं तो ऐसा ही कर दूं कि गलती करनी ही नहीं है बस। आपको समझ में आया थोड़ा? हमें बुखार आते हैं, डॉक्टर ने बोला कि खाना नहीं है गोली खाओ, फिर उन्हें बोला मिर्ची नहीं खाने का है तो फिर मिर्ची खाते हो, फिर गोली खाते हो, फिर मिर्ची खाते हो, तो फिर वो हमारा जो जो हमारे शरीर में जो डिसीज है, रोग है, वो कैसे मिटेगा? तो हमारे अंदर जो वीकनेस है तो उनको बराबर समझ लो और कैसे उसका सॉल्यूशन लाया जाए, इस वीकनेस से मुझे मुक्त होना है, गलतियों से मुक्त होना है, तो वो धीरे धीरे हमें ये पूरे पूरी पक्की समझ सत्संग में पक्की करनी चाहिए, पूछ लेना चाहिए और उस रास्ते पे चलना चाहिए। और मैं जब तक मानता हूं नहीं, लेकिन मेरा अनुभव है कि जो दादा भगवान के पास शक्ति मांगेगा तो उनको शक्ति मिलेगी, लेकिन अभी आप मांगते हो कि नहीं मांगते हो वो मुझे पता नहीं है, क्योंकि मेरा पूरा जीवन का इतने 63 साल की उम्र के बाद भी मैं जैसे जैसे दादा को प्रार्थना करता रहता हूं तो उनका प्रकाश, उनकी शक्ति, उनकी हाजिरी, उनकी कृपा काम करती है और मेरा मुझे अनुभव होता है। इसलिए मैं बार बार बोलता हूँ, दिन में करीब 5-10 बार तो ऐसे ही बोल देता हूँ कि जय हो दादा भगवान, क्योंकि वो हमेशा मुझे प्रोटेक्ट करते हैं। जो जिस बारे में मैंने उनको बात बताया हो सुबह में,
दो दिन पहले, चार दिन पहले, तो वो मुझे हमेशा गाइड करते हैं, मुझे लाइट देते हैं। और क्या करते हैं आपको पता, आप जब सुनोगे तो, अगर वो गलती होने का कोई संयोग अंदर से खड़ा होने की कोशिश करता है कुछ बोलने का, तो अंदर से दादा भगवान की कृपा से क्या होता है पता है, जैसे दादा बोलते हैं ऐसा अनुभव होता है कि हम मोक्ष में जाने के लिए आए हैं। निमित्त को निर्दोष देखने की कोशिश करो, वो करता नहीं है, वो शुद्ध आत्मा है। और जब खुद कोई व्यक्ति खुद का अहित करते हुए दिखता है तो दादा भगवान कहते हैं कि आप उनके लिए प्रार्थना करो, हे दादा भगवान उनको शक्ति दो और उनके पर कृपा करो कि वो जो खुद की जो नुकसानी करता है इससे बच जावे। तो दादा बहुत हाजिर है और कैश बैंक है, तो पढ़ाई के बारे में, हेल्थ के बारे में, प्रार्थना के बारे में, कोई भी बारे में आपको अगर लगे तो मुझे लगता है कि आपको दादा को एक बार प्रार्थना करनी चाहिए। आप शायद करते होंगे ऐसा मैं मानता हूं, लेकिन रिजल्ट मिलना चाहिए, रिजल्ट अवश्य मिलेगा आपको। तो समझ में आया ना? है कोई करते हैं? दीदी प्रदीप दादा क्या बोला, आप कुछ लिखते हैं? दादा आपकी आवाज नहीं आ रही है। प्रदीप दादा ने क्या बोला, बाद में हम पद सुनेंगे। प्रदीप दादा ने ये बोला अभी कि अगर हम दादा से शक्ति मांगेंगे तो हमें अवश्य शक्ति मिलेंगी, और हमें जो शक्ति, हम जो शक्ति मांगते हैं उसका हमें रिजल्ट मिलना ही चाहिए। ओके, आप शक्ति नहीं मांगते हैं ना, इसलिए झगड़ा बहुत करते हैं वीडे। मैं रोज निश्चय करती हूँ कि आज मम्मी के साथ झगड़ा नहीं करना, पर फिर भी हो ही जाता है झगड़ा। दादा को बोला नहीं, पीछे से पराय प्रस्तावा होता है, होता है, इसलिए मम्मी से सॉरी बोल देते, फिर भी वैसे का वैसा हो जाता है। अभी सॉरी मत बोलने का, अभी 10 दफा कान पकड़ के उद्वेश करने का मम्मी के सामने। दीपक दादा दिखाएंगे कैसे प्रतिक्रमण करने का। दीपक दादा से पूछ लेना। ये प्रदीप दादा अभी ये करेंगे कान पकड़ के 10 उठ करने का। ओके, ये पार्ट ऑफ प्रतिक्रम है। ओके, जय सच्चिदानंद। अभी प्रदीप दादा सुनेंगे। जय सच्चिदानंद, वीडियो बंद करो। अब आवाज आ रही है? हाँ आवे बोलो, आवे बोलो। हतो कड़वो बीज माथी आड़ा इनो लीमड़ो, दादाए बनाव्यो मोने मीठो मधु लीमड़ो। अवर्णीय ज्ञान धारे शुद्ध प्रेम दोध जो, कायम नो ऊर्ध्वगामी प्रत्यक्ष बोध जो। अनोखा छे आत्मा शिल्पी महात्मा न पेल जो, वचन बड़ न टाकना थी काढ़े महिला मेल जो। भौगोलिक भाग सगड़ो आशक्ति ने माम तो, अहंकार इतिहासे राग द्वेष बम तो। कोई नथी कायम सगला मारु मान्यु मूर्ख जो, देह छे ज्या मोटो दगो वर्गणो नु भूत जो। हतो कड़वो बीज माथी आड़ाई नो लीमड़ो, दादाए बनाव्यो मुने मीठो मधु लीमड़ो। जय सच्चिदानंद। बहुत बढ़िया सब पद आपने गाया, आपने अच्छा गाया।
और आपको मालूम है ये क्यों आपको पसंद है? क्योंकि हम पहले हम में कितनी बड़ी आड़ाइयाँ थी, लेकिन दादा ने छोटा छोटा करके सब कुछ खत्म कर दिया, और हमें लगता है कि ये शरीर हमारा है लेकिन ये भी सबसे बड़ा दगा है, वो हमारी पुल है कि हमारा शरीर हमारा अपना मानते हैं हम। प्रदीप दादा, ये तो बहुत बढ़िया कड़वा लिमड़ा का बात है, बातें करो। जो आड़ा इनो लिमड़ो, तो सिल का सार ये है कि हर इंसान के अंदर जब सही समझ नहीं होती है तो उनको छोटी छोटी बातों में उनका आग्रह पकड़ हो जाता है और वो खुद उनको दुख देता है। वो अहंकारी गुण है और वो वीकनेस है। तो दादा भगवान ने बताया कि ये जीवन में मिठास लेके कैसे जीना चाहिए, लेकिन ये ज्ञान की समझ आती है तो धीरे धीरे हमारा जीवन चेंज होता जाता है, हमारा ऊर्ध्वगामी मतलब हमारी प्रगति होती है। और इस दुनिया में हम आए हुए हैं तो पूर्व भव की गलतियों के कारण आए हैं, तो अभी हमारा जीवन ये गलतियों से मुक्त होने के लिए है। इसीलिए कई समझ के साथ कैसी समझ होनी चाहिए कि जिससे हमारा जीवन में हर पल हम ये वीकनेस से मुक्त होते जाए और हमारा सुख बढ़ता जाए और हमारी प्रगति होवे। क्योंकि वो अहंकार वो ऐसी चीज है, वो हर जगह पे इंसान को ऐसे मार खिलाता है कि मैं सही हूँ, मैं जो करता हूँ वो ही सही है, और वो ऐसे उनको करना चाहिए। और वो करने का करवाने का उसमें जो भी फिर गड़बड़ी होती है तो फिर बीच में बुद्धि खड़ी हो जाती है और क्रोध मान माया लोभ राग द्वेष वगैरह जो होते हैं तो पूरे दिन इतना उनको पीड़ा देते हैं, उनके कितने वर्तमान में उनको पीड़ा होती है, जब तक वो जाते नहीं है तब तक उनको पीड़ा सहन करनी पड़ती है, उसमें से नया कर्म का चार्ज होता है और उनको भव भव तक बैर बनता है और भटका मनाती है। इसीलिए दादा भगवान का ध्यान, दादा की दृष्टि से जीने के लिए ये मनुष्य जीवन है। जो अगर हमें सत्संग मिला है तो हमारा कल्याण हमारी प्रगति कैसे होवे, क्योंकि कोई संबंध परमानेंट नहीं है। इसीलिए दादा भगवान ने क्या बताया कि ये सभी जीवों का हमारा पर उपकार है, क्योंकि हमें ये मोक्ष की ओर जाने के लिए हेल्पिंग है। और दूसरा बताया कि ऑल दिस रिलेटिव आर टेम्पररी एडजस्टमेंट, वो हमें समझ में रखना है कि ऑल चीज टेम्पररी है तो उसको हम परमानेंट मान करके जो हम जीते हैं और उनके कारण जो क्लेशिस अथड़ामण वगैरह जो भी होते हैं तो इससे हमारा भटकामण बढ़ता है, दुख होता है। तो हमें ये ज्ञान की समझ बहुत जरूरी है कि सत्संग में हमें कैसे किसको इम्पोर्टेंस देना है, कितना देना है, वो समझना चाहिए। आपको समझ में आया? हर इंसान कोई भी इस कलयुग में ज्यादातर खुद की गलती को एक्सेप्ट नहीं करता है, लेकिन जब उसके सर पे आता है तो दूसरे को निमित्त बना देता है कि उन्होंने ऐसा किया इसीलिए ऐसा हो गया। और जो सम्यक दृष्टि वाला होता है वो हमेशा दूसरों को निर्दोष साबित करता है और खुद की गलती एक्सेप्ट करता है और फिर से उसको कैसे सुधारा जाए उसकी ऐसी कंस्ट्रक्टिव पॉलिसी होती है। जो आगे बढ़ता है और जो बढ़ना चाहता है उनके पास कंस्ट्रक्टिव पॉलिसी होना बहुत जरूरी है। आपको समझ में आया थोड़ा बहुत? डिस्ट्रक्टिव पॉलिसी एंड कंस्ट्रक्टिव पॉलिसी, तो ऊर्ध्वगामी हम तभी बन सकते हैं कि कंस्ट्रक्टिव पॉलिसी होगी तो हम आगे बढ़ सकेंगे। बाकी बहुत मुश्किल है, हर एक इंसान दूसरे इंसान को गिराना चाहता है, दूसरे को दोषी साबित करना चाहता है, दूसरे को दुख देना चाहता है और उसमें से लोग उनको सुख मानता है, लेकिन उनको पता नहीं कि गॉड इज इन एवरी क्रिएचर वेदर विजिबल और इनविजिबल। जीव मात्र के अंदर भगवान बैठे हुए हैं, हम किसको दुख देंगे? बोलने का अधिकार है लेकिन कैसे बोलना चाहिए, कहने का अधिकार है लेकिन कैसे, किस वक्त पर उनको कैसे कहा जाए,
जिससे उनकी गलती उनको महसूस हो और उनकी प्रगति हो। लेकिन आजकल ये समझ ऐसी जागृति और ये सत्संग के अलावा बहुत बहुत मुश्किल है। इसीलिए हमें दादा को प्रार्थना करना और नव कलम जो है वो हमारे सभी के लिए सिर्फ बोलने का जरूर दादा ने बोला है, लेकिन हमें थोड़ा थोड़ा झांकना चाहिए कि मेरे निमित्त से किसी का अहम को ठेस पहुंचती है तो वाणी से पहुंचती है तो वाणी को बंद करो। कैसे? समझ के साथ हम जिए। आपको समझ में आया ना? हाँ। मम्मी पर गुस्सा करना, मुंह चढ़ाना, तो हमको ठेस पहुंचती होगी नहीं पहुंचती होगी? हाँ। हमें ये पहुंचती होगी। हाँ, तो हमें ऊर्ध्वगामी बनना है, हमें मीठा लीमड़ा तरह, जो मीठा लीमड़ा की तरह हमारा जीवन बनाना है, तो ये छोटी छोटी वीकनेस जो है उससे हमें मुक्त होना चाहिए और दादा का ज्ञान से सब हो सकता है, सभी हो सकता है, भगवान बन सकते हो। हम भगवान है ही, लेकिन ये वीकनेस जब तक है तब तक हमें कोई एक्सेप्ट नहीं करता है। आपको समझ में आया ना? तो हाँ। व्यवहार में खूब जागृत रहने की जरूरत है। कोई भी हमारी गलती दिखावे तो प्रातः विधि में दादा भगवान ने क्या एक प्रार्थना की है वो हम प्रेयर करते हैं। प्राप्त मन वचन काया से इस जगत के किसी भी जीव को किंचित मात्र भी दुख न हो, न हो, न हो, तो दुख देना वो कड़वा लिमड़ा है। और दुख न हो ऐसी सिचुएशन में, चाहे कैसी भी परिस्थिति हो, कैसे उनको जिया जाए, तो वो मीठा लिमड़ा की तरह हमारा जीवन बन सकता है। क्योंकि ये कलयुग है, कर्मों का हिसाब ऐसा है, सबका डेवलपमेंट अलग है, और हम ऐसे हिसाब से इकट्ठे हुए हैं तो किसी एक दूसरे का विचार, एक दूसरे का व्यवहार, एक दूसरे की स्पीच और एक दूसरे की कोई बातें समझ में बैठती नहीं है। ज्यादातर कुछ न कुछ जगह पे कॉन्फ्लिक्ट होता है, तो वहां हमें कैसे एडजस्ट एवरीवेयर हो जाए, एडजस्ट एवरीवेयर, और जो ज्ञान लिया है कैसे फाइलों का संभाव निकाल किया जाए। हमें दादा को और दादा के ज्ञान को, दादा के वचनों को साथ में रखने की जरूरत है, क्योंकि हम कलयुग में हमारा जन्म हुआ है तो जो माल हम भर के लाए हैं वो दादा को पूछ के नहीं लाए हैं, हमने हमारी मर्जी से भरा है। अभी हमें जो मीठा लिमड़ा की तरह बनना है तो दादा की वचन, दादा की आज्ञा, दादा की भक्ति, वो बात को समझ के साथ हमें साथ में रख रख के हर संजोग में उसमें से पसार होना है। इसलिए दादा भगवान को प्रार्थना करने जैसा है कि हे दादा भगवान, हर समय हर संजोग में आप मेरे साथ रहना, मुझे सभी चीजों का निकाल करना है और मुझे मोक्ष में जाना है। इस दुनिया के किसी भी चीज के लिए मैं आया नहीं हूं और मुझे कुछ चाहिए भी नहीं, वो समझे, ये हृदय में रखने की बात है। उसका मतलब पढ़ाई में ध्यान रखना है, मम्मी पापा पे क्या साथ कैसे जीना है। मैं आज एक गलती बता दूं मेरी कि मीठा लीमड़ा बनने में कौन रोकता है। समझो कि मैं आपको पूछता हूं कि आप खाना खाने को बैठे और किसी ने बोल दिया कि आपने पूछा कि मम्मी क्या खाना बनाया है, इसी तरह मैंने आज पूछा कि खाने में क्या है, तो बोला पुलाव कड़ी है, तो मैंने मुंह बिगाड़ दिया, तो बोला चलो क्या बनाना है, तो चाय रोटी खा लिया। और जब ऐसे एक बार वाणी निकल गई तब पता चला, ओ आपके हिसाब में जो आया था वो खा लेना चाहिए था, किसी को रोटी बनाने के लिए क्यों परेशानी कर, उनको क्यों तकलीफ देनी चाहिए। प्रतिपारण जी, यू आर रॉन्ग। फिर अंदर प्रतिक्रमण चला, वो चला, लेकिन ये मीठा लिमड़ा कैसे बन सकते हैं वो मैं आपको अभी लाइव बात बताता हूं। तो हम
जो संजोग आवे उसमें हमें कैसे मिलजुल के कैसे उसका निकाल किया जाए, किसी को पता चले नहीं कि उसको पसंद आया नहीं आया, क्या हुआ कैसे हुआ, आपको समझ में आया ना वो दादा हाँ। का मालूम पड़ा हाँ। ओके वेरी गुड। अभी धीर दीदी आपको क्वेश्चन है? हाँ पूछना है मुझे। हाँ बोलो। हाँ जय सच्चिदानंद दादा, मुझे ये पूछना था कि अभी हेताश्री दीदी ने थोड़ी देर पहले बोला था कि ये जो शरीर होता है वो हमारा नहीं होता, तो फिर ये शरीर होता किसका है? देखो शरीर हमारा कभी नहीं होता है कि मैं सचमुच कौन हूँ, वो खुद का उनको रियलाइजेशन हो जाए फिर बाद में उनको पता चलता है कि मैं नहीं हूँ। लेकिन ये तत्व ज्ञान की बात है, ये ज्ञान की बात है, वो समझ में रखना है। लेकिन हम व्यवहार में जब है, स्कूल में जाते सबके साथ रहते हैं आते जाते, उस समय हमें ये नहीं रखना कि मैं शरीर नहीं हूँ, ऐसा करके वो कुछ भी कर सकता है। लेकिन शरीर मेरा नहीं है, लेकिन उनके पर ध्यान रखने की जरूरत है कि हमारे मन वचन काया से किसी भी जीव को दुख होता है तो फिर उनको बोलना चाहिए कि भाई प्रदीप आनंद जी तुमने गए ये तुमने क्यों रोटी और चाय बनवाई, तुमने पुलाव कड़ी क्यों नहीं खाया, उसमें क्या दिक्कत थी आपको, आपको समझ में है ना। खुद को उसके साथ कैसे व्यवहार करना वो समझने जैसी बात है, वो समझ में है। शरीर मेरा नहीं है उसका मतलब बुखार आवे तो दवाई लेने की कि नहीं लेने की है? लेने की। हाँ और शरीर मेरा नहीं है उनको नींद आवे तो सुलाने का कि नहीं, सुला देने का, सो जाओ जल्दी उठ जाना। हाँ लेकिन ये ज्ञान की बात है, क्या है आपको समझ में आया? ठीक है ये अभी थोड़े देर तो ऐसे सत्संग में आएगा, थोड़ा थोड़ा बाद मालूम पड़ेगा। ओके अभी ओके जय सच्चिदानंद जय सच्चिदानंद। रिपोर्ट टाइम टेबल स्टार्ट। ओके जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। ओके कैसे बाय कैसे बाय आत्मा स्वरूपे जय स्पंद वह्या सीडी 09 जी तो पूछो। हाँ बोलो। आप फर्स्ट पैराग्राफ में से शेत आत्मा स्वरूपे जिस बंद वह या आखा ब्रह्मांडे फैलाई जाए क्षेत्र रूपे जे कार्य थया सीमित समाड़े फल जो देखाए, आ थोड़ू समझाओ जो सीमित रूपे जे फल थया सीमित समाड़े फल जो देखाए। અને સાથે છે યોગ તપોબલ ને ન્યાના આશય સંકલ્પ નો બલ સીમિત આશ્રય દિવાંડી સંભળાયું? હા જી આત્મા સ્વરૂપે જે સ્પંદ વહ્યા એટલે આખા બ્રહ્માંડ ફેલાઈ જાય એટલે એ કયું સ્પંદન વહ્યું તો કે પોતે
दादा एम पटेल मां जे दादा भगवान प्रगट थया एटले एमने पोताने खातरी थई गई के मारू स्वरूप आ छे अने पछी एमांथी जे वाइब्रेशनो बधा थया ते आखा ब्रह्मांडमां एटले शुं कहेवाय के एमने जीव मात्र नी अंदर पोतानुं स्वरूप देखावा लाग्युं ख्याल आव्यो हां जी अने એમને દેખાયું આખા બ્રહ્માંડમાં તે એ સત્સંગમાં કહેતા હતા કે મેં જોયું છે કે આખું બ્રહ્માંડ ઠસો ઠસ આત્માથી ભરેલું છે કેવું છે એ નરી આંખે પણ દેખાય નહીં કોઈ પેલા શું કહેવાય કે ગમે તેવા મશીનો તમે લાવો એનાથી પણ ના દેખાય એ મને દેખાય છે કે ખરેખર અંદર જીવ માત્રમાં ભગવાન રહેલા છે ખ્યાલ આવ્યો અને ક્ષેત્ર રૂપે એટલે ક્ષેત્ર એટલે મન વચન કાયાને પણ ક્ષેત્ર કહેવાય છે રૂપે જે કાર્ય થાય એટલે મન વચન કાયાથી જે કાર્ય થયા સીમિત સીમાડે પણ જો દેખાય એટલે પછી આ મન વચન કાયાથી જે બધું એ પોતે ભાવના કરીને લાયલા યોગ તપોબળ એમનું નિયાણું હતું કે રસ્તે ચાલનારને હું મોક્ષે આપું અને એમનો જે સંકલ્પ બળ હતો બધો જે એમણે નક્કી કર્યું હશે એ બધું આખું રૂપકમાં આવી ગયું શું આવી ગયું અને એમને એમનું પરિણામ દેખાયું કે ભાઈ ખરેખર આવા કાળની અંદર પણ લોકોને ભલે એમને બધા કેટલા લોકો ભેગા થયા અને પછી એમના નિમિત્તે એમની કૃપાથી આજે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકો દાદાની ભક્તિ કરે છે અને પોતે મોક્ષે જવાની ભાવના પણ કરે છે અને બધા પાંચ આજ્ઞાને પુરુષાર્થ બધું કરી રહ્યા છે એ બધી એમની જે કલ્યાણ ભાવના અને એમનું નિયાણું બધું જે હતું તે એ બધું જ આખું આજે રૂપકમાં આવી રહ્યું છે અને આત્મા અરૂપી ને દેખીતા માલય એટલે કે આ મન વચન કાયા છે એ મહેલ જેવું છે અને આત્મા એમાં અરૂપી છે ખ્યાલ આવ્યો ને આમાં સીમિત સીમાડે એટલે એટલે સીમિત એટલે લિમિટેડ કહેવાય એટલે આ મન વચન કાયાની જે મર્યાદાઓ છે એની વાત કરી છે ક્ષેત્ર મન વચન કાયા એ બધી કેવી છે લિમિટેશન વાળું છે શું છે અને સીમિત સીમાને ફળ જો દેખાય એટલે કે આ મન વચન કાયા ની લિમિટેશન છે એટલે કે મર્યાદિત છે પણ એમાં જે બ્રહ્માંડમાં જે અંદર આત્મા ખુલ્લો થઈ ગયો એ 360 ડિગ્રી થઈ ગયું આખું બ્રહ્માંડ જેમાં ઝળકે આ મન વચન કાયાની એટલી જેટલી શક્તિ હતી એનાથી તમે જુઓ તો કેટલા ને એક કલાકમાં બધાને આત્મા પણ પ્રાપ્ત થયો બધું જ બન્યું પણ છતાંય અંદર જે ભગવાન ખુલ્લા થઈ ગયા એ તો બધું આર પાર બધું એમને દેખાતું હતું અને એટલે કે શરીર એ મર્યાદિત હોય એ આયુષ વાળું હોય ખ્યાલ આવ્યો અને આત્મા છે ને એની શક્તિ અસીમ છે અનલિમિટેડ છે ખ્યાલ આવ્યો ને પણ એ આવા શરીરમાં પણ એ પ્રગટ થયું ખ્યાલ આવ્યો અને એના નિમિત્તે એટલે કે આ દેહના નિમિત્તે પણ તમે જો તો ઘણું બધું કામ થયું એમનું ખ્યાલ આવ્યો કારણ કે એમણે જે ભાવના કરેલી કલ્યાણની એ બધી જ વસ્તુ એમને રૂપકમાં આવી આજે છતાં હવે હું દીપક આનંદજીને કહું છું મને જેવું સમજાયું એ હું બોલ્યો છું હવે દીપક આનંદજી સાહેબને હું કહું છું કે તમે જરા સહેજ વધારે ફોડ પાડજો જય સચ્ચિદાનંદ कश्यप जी जी आपको कुछ ना समझ में आया तो बताए हाँ ये जो क्षेत्र रूपे जो फल थया सीमित सीमाड़े मत फल जो है मतलब कि वो जो है उनका उनका भाव ये आत्म स्वरूप से जो भाव किया जाता है वो सारे ब्रह्मांड में फैला जाता है पहुंच जाता है लेकिन हमें जो दिखाई देता है वो
सीमित ही हमें दिखाई देता उसका परिणाम। अच्छा, लेकिन आत्मस्वरूप से जो भावना की जाती है वो सारे ब्रह्मांड में फैलता है। अच्छा, वो का मतलब ये हो गया, मूल बात क्या है, क्षेत्र परिणाम सीमित हो सकता है, उसकी मर्यादा है, लेकिन आपका भाव है ना वो असीम है, वो सारे ब्रह्मांड में फैल जाता है। मतलब हमारे को मन, हम अपने शरीर क्रिया से करने जाए ना, क्रिया से करने जाए उसकी मर्यादा है, मर्यादा, लेकिन शुद्धात्मा दृष्टि के साथ जब हम भाव करते हैं तो वो भाव सारे ब्रह्मांड में फैल जाता है, फैल जाता है। और ये योग तपोबल का बात क्या कह रहे हैं, थोड़ा सा बोलो योग, प्रतिपादन जी आपने बताया मन वचन कारण योग पची तपोबल नहीं, ये जो जो ये ऐसे जो होते हैं जैसे दादा भगवान, उनका खुद अवतारों से ये योग चल रहा है, वो अपने तपते आ रहे हैं, तप करते आ रहे हैं, और उनका एक नियाड़ा यानी ऐसा इतना तीव्र भाव हो जाता है और वही आशय से यह काम होता है कल्याण का। तो जब ऐसा होता है योग तपोबल नियाड़ा यानी ऐसा आशय उनका निश्चय ऐसा, इसमें योग जो भी कुछ किया वो आशय जगत कल्याण का है, वो संकल्प बल का सीमित आश्रम यानी संकल्प तो समझते हैं हम तय करते हैं वो उसी सीमा वाला है। अच्छा, लेकिन ऐसा है कि मेरा सब जो भी कुछ मैं करता हूँ वो केवल इसके हेतु के लिए है, जगत कल्याण के हेतु के लिए, या आशय है या भाव है। हाँ, तुलना किया कि आत्मा स्वरूप से काम करेंगे तो असीमित है और जो क्षेत्र से करेंगे तो सीमित है। ऐसे नहीं, नहीं, आत्मा स्वरूप से करेंगे तो वो असीम होता है, वो सारे ब्रह्मांड में फैल जाता है, और क्रिया से उसका करने जाएंगे तो वो उसका परिणाम मर्यादित दिखाई देता है। समझ गया। एक और लास्ट में पैराग्राफ में, दादा आपे छे स्व सुख संचारी शुद्धात्मा थई ने शुद्धात्मा बोलिया असीमा सफल मोक्षामृत मिलिया। तो इसमें जो है स्व सुख संचारी इतले कि स्व सुख दीदा स्व सुख दिया हमारे को, ये सब बोलना चाह रहे, और शुद्धात्मा थई ने शुद्धात्मा बोलिया, ये थोड़ा सेंटेंस शुद्धात्मा थई ने शुद्धात्मा बोलिया। प्रजीवन ये सुनाई दिया, ભૂતકાળી વાતો દ્રવ્યાનુસારી ચાલુ કાળે જે હિત ઉપકારી દાદા આપે છે સ્વસુખ સંચારી। એટલે અભિયો એ ઉપદેશ અને વચનો બધું છે, ये जे अपना जूना रामायण महाभारत ने बधु जे कई पण गीता जी बधु छे ए बधु ते काल समय प्रमाणे जे हतु ए उपदेश वचनो ए समय प्रमाणे हता, अने ए बधी वस्तु भूतकाळ थई गई छे, कारण के सत्युगना समयना शास्त्रो अत्यारे कलियुगमां चाले नहीं, एटले अत्यारे चोरी करशो नहीं, जूठू बोलशो नहीं, ए बधी वस्तु आजे कोई संजोगोमां काम करती नथी। એટલે દાદા ભગવાને કહ્યું કે નક્કી કરવાનું કે જુઠ્ઠું બોલવું નથી, પણ જુઠ્ઠું બોલાઈ જાય તો પ્રતિક્રમણ કરવું। એટલે કે અત્યારે આખા શાસ્ત્રો બધા બદલાઈ રહ્યા છે, એ કાળ અનુસારી ઉપદેશ વચન હોય છે, એ મોટા પુરુષોની આ વાત કરેલી છે, અને ભૂતકાળની વાતો દ્રવ્ય બધી બધું ભૂતકાળની વાતો છે, એ બધી અત્યારે ચાલે એવી નથી, ચાલુ કાળે જે હિત ઉપકારી, એટલે અત્યારે કઈ વસ્તુ ઉપકારી છે, તો કે દાદાની હાજરી છે અને દાદાની કૃપા છે, એમને જે જ્ઞાન પ્રગટ થઈ ગયું છે અને જે વિજ્ઞાન ખુલ્લું થયું છે, એ વિજ્ઞાનમાં એવું છે કે દાદા આપે છે સ્વસુખ સંચારી, સંચાર કરવો એટલે પોતાનું સ્વસુખ છે જે મહી ડટાઈ ગયેલું છે, એ દાદાની કૃપાથી પોતાના શુદ્ધાત્માનું સુખ એને ઉત્પન્ન થાય છે, એમાં દાદાની કૃપા કામ કરે છે,
अत्यारे कृपा मार्ग चाले जे मन वचन कायन एकता छे नहीं इतले क्रमिक मार्ग फ्रेक्चर थई गयेलो छे अने पछी के छे के शुद्धात्मा थईने जारे ने भान थाय छे के हूँ शुद्धात्मा छू ए शुद्धात्मा थईने शुद्धात्मा बोल्या असीमा सफल मोक्षामृत मिल्या ने जारे जीव जेने हूँ शुद्धात्मा छू एने भान थयुं अने जो हूँ शुद्धात्मा छू बोले इतले पोतानु अनंत सुखवाळु स्वरूप छे इतले के एज मोक्ष इतले के आदि व्याधि उपाधिमा पण एने अहींया मुक्तिनो अनुभव थाय छे इतले पोताना सुखनो स्वाद आवे छे इतले आ बधी असीम कृपाथी बधु बनेलू छे अने पोतानु असीम सुख छे तेनो स्वाद आवे छे स्वरूपे लीनता स्थिरतामां फोर्या इतले के आवुं ज्ञान मळ्या पछी जो पोताने भान थयुं के हूँ शुद्धात्मा छू तो अवकाश मले ए जेटलुं पोते पोतानामां लीन थता जाय एटले के पोताना स्वरूपमां थाय एमां ए स्थिरता आवती जाय अने पोतानुं सुख एटलुं बधुं अनुभवमां आवे अने एमां लख्युं छे केवळ ज्ञानमां परमानंद सिज्या एटले के धीरे धीरे पछी आखुं केवळ ज्ञान खुल्लुं थतुं जाय अने पछी एनो एक ज रस्तो छे કે કેવળ જ્ઞાન ખોલવા માટે કે પોતે પોતાના સ્વરૂપમાં જ રહેવું અને બધા મન વચન કાયાના બધી અવસ્થાઓને જ્ઞેય સ્વરૂપે જ્ઞાતા સ્વભાવથી જોયા કરવું અને એમાં ડખોડખલ કરવી નહીં એટલે નિરંતર પછી એ કેવળ જ્ઞાનના અંશો ખુલતા જાય પોતાનું પરમાનંદ સુખ ખુલ્લું થતું જાય અને એ પછી એમાંથી આપણે નમો સિદ્ધાણમ થઈ જવાય એટલે કાયમના સુખમાં આપણે એનો સ્વાદ આવે અને સ્થિર થઈ જઈએ કારણ કે આપણે પોતે અનંત સુખ પાયું મને આવું સમજાય છે દીપક આનંદજી કે મિસિંગ કઈ કઈ બીજું કઈ વિશેષ વાત કરજો તમે રાઈટ રાઈટ બરાબર છે તો શુદ્ધાત્મા હોકર શુદ્ધાત્મા હોકર શુદ્ધાત્મા બોલે બોલે ઓર અસીમ સફળ યાને કભી મોક્ષ કી સફળતા મિલતી નહીં હૈ વો નહીં પાતા હૈ લેકિન શુદ્ધાત્મા થઈને શુદ્ધાત્મા બોલે તો શુદ્ધાત્મા થાય અને સ્વરૂપમાં એક થવાથી સ્થિર પામવાથી કેવળ જ્ઞાન ખુલ્લું થાય અને આપણે આપણો પરમાનંદનો અનુભવ થાય સંચારી સ્વસુ કે એટલે સંચારી એટલે દાદા આપ્યું ફેલાયું દાદા આપે છે પોતાનું પોતાનું સ્વસુખ ફેલાયું ફેલાયું ટ્રાન્સમિટ કરવું ધન્યવાદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ બુક નંબર બી 14 1414 આમાં નથી દેખા તારીખ નથી પાછલા પાને છે બોલી જો હા બોલો ને હા તારીખ છે 5/11/77 પાનો નંબર 41 મુંબઈ અને નીચે પેજ 28/53 ઉપરથી ચોથો પેરેગ્રાફ સ્ટાર્ટિંગ બધી આત્મશક્તિ ઘર્ષણથી ખલાસ થઈ જાય બોલો પ્રદીપ આનંદજી સાહેબ અહીંયા દાદા ભગવાન કહે છે કે આત્મશક્તિ ઘર્ષણથી ખલાસ થઈ જાય સહેજ પણ ટકરાયા તો ખલાસ સામો ટકરાય પણ પોતે ના ટકરાવવું જોઈએ એટલી બધી જાગૃતિ પૂર્વક રહેવું જોઈએ ટકરામણ તો થવી જ ના જોઈએ ભલે ને દેહ જાય આમાં થોડુંક સમજાવો ને આત્મશક્તિ ઘર્ષણથી ખલાસ થઈ જાય એટલે શું છે કે જી આજે વ્યવહારમાં આપણે છીએ બધાની સાથે હા તો આપણે હવે જો મોક્ષે જવું હોય જી તો આપણને આ અથડામણો પોસાય નહીં બરાબર
હવે અથડામણ થાય એટલે શું થાય? તો કે આપણે જાગૃતિ રે ખરી કે આ રિલેટિવ છે, રિયલ છે, વ્યવસ્થિત શક્તિ કરતા છે, કશું રે ખરું? ના, નથી રહેતું. ના રે. તો જે સંજોગ આપણને અથડાવવામાં આપણી બધી જે જ્ઞાનની શક્તિ હોય, પોતાની આત્મિક શક્તિ હોય, કોમન સેન્સ હોય, એ બધી જતી રહે પછી. એટલે સામે વાળો માણસ અથડાવા આવે આપણી જોડે, તો આપણે કેવી રીતે એનું એમાંથી નીકળી જવું અથડાયા વગર? એવી કોમન સેન્સ ડેવલપ થતી હોય તે ના થાય. તમને ખ્યાલ આવ્યો? અથડામણથી વેર બંધાય. અથડામણ થાય એટલે એના અંદર સ્પંદનો બધા ઉભા થાય, એટલે પછી શુદ્ધાત્માનું તો બાજુ પર જ રહ્યું, પાંચ આજ્ઞા બાજુ પર રહ્યું. હવે હું આમ કર નાખું, તેમ કર નાખું, પછી બધી અંદર બુદ્ધિ ને કસાયો બધા કામ કરતા થઈ જાય. આત્મિક શક્તિ ખુલ્લી થઈ ગયા પછી મને કહો? ના થાય ત્યારે ના થાય આત્મિક શક્તિ ખુલ્લી. એટલે બધી એ ઘર્ષણ થી જે ખુલ્લી થવી જોઈતી હતી એ ખુલ્લી ના થાય પછી. એટલે સામેવાળો કોઈ પણ ટકરાવા આવે તો આપણે, એટલે દાદા ભગવાન નો એક પ્રસંગ છે કે આ ટકરાવાની વાત નથી પણ ટકરાવણ થાય એવો પ્રસંગ ઉભો થયેલો. હીરાબાએ ખાલી આટલું જ બોલ્યા કે તમારા મામા ને ત્યાં ચાંદીના મોટા મોટા ટાપ ને મારે ત્યાં આટલું. એટલે એ જે સંયોગ એમને ઉભો ભેગો થયો અને જે વાર્તાલાપ થયો, તો દાદા કે હું એવું નથી કેતો એમ કરીને પોતે ફરી ગયા. એ ઘર્ષણ થતું હતું, જે અથડામણ થતી હતી એ અથડામણ ને ટાળી. તમને પોઈન્ટ ખ્યાલ આવ્યો? તરત તારું થઈ ગયેલું. તરત જ દાદા ભગવાન. એટલે દાદા કે આપણે એક જ ઘરમાં રહેવાનું અને મારું તારું હોય, મતભેદ વાળું આપણું જીવન ના હોય. એટલે દાદા ને એમનું એવું બધું જાગૃતિ એટલે રિવોલ્યુશન કહેવાય ને, એટલી બધી વિપુલ મતી હતી એમની કે કશી વસ્તુ બને તરત ખબર પડે એટલે તરત દાદા યુટર્ન મારી દીધો. ખરેખર તમે ઉપરથી 500 રૂપિયા પણ આપજો ને અહીંયા આપજો, તો કે ના ના આટલા બધા ના અપાય. આપણે આત્મિક શક્તિ એટલે કે પોતાનું સુખ તો આવરાઈ જાય પણ કોમન સેન્સ પણ બધી ડેવલપ ના થાય. અત્યારે બધા મોટા ભાગના જે વિપરીત બુદ્ધિને કારણે વસ્તુની એટલી બધી વેલ્યુ મૂકી દીધી છે કે એને જીવતાની માણસની કિંમત નથી રહી. તમને પોઈન્ટ સમજાય છે હું શું કહું છું? સમજાય સાહેબ. એટલે જીવતા જોડે એટલી બધી ઘૂંચો પડે છે કે એને વસ્તુની કિંમત છે, એને જે નક્કી કર્યું એની કિંમત છે, પણ એને માણસની કિંમત નથી. માણસની કિંમત નથી. ખરેખર ખરેખર. એટલે ઘેરે ઘેર રસ્તામાં જુઓ, ઓફિસોમાં જુઓ, ઘરમાં જુઓ, સગાવાલામાં જુઓ, જ્યાં જુઓ ત્યાં કડાપા કડાપા અને અજંપા છે. એટલે શું કે છે દાદા કે નિરંતર બળતરામાં બેઠો છે જીવ. જેમ જેમ સક્કર્યું ભરાણમાં બફાય ને એમ બફાય છે. ઓહો, આટલી નાની વસ્તુ થઈ હોય તો એને કેમ વાળવી તે આવડતું નથી. અથડામણ એટલે કોમન સેન્સ ખલાસ થઈ જાય. શું થઈ જાય? કોમન સેન્સ ખલાસ થઈ જાય. અને આજ્ઞા તો પછી રહે જ કેવી રીતે? ના, આજ્ઞામાં ના રહે તો જ્ઞાન ખુલવાનું રહ્યું જ નહીં કશું પછી. આત્મા અનંત દર્શન વાળો છે. કેવો છે? અનંત દર્શન વાળો છે. પણ જો જયારે કોઈ વસ્તુ બને છે, બોલવાનું થાય, જોવાનું થાય, કઈક સાંભળવાનું થાય, આ ત્રણ વસ્તુ જ હોય બરાબર. એ વખતે જો એ પોતે જાગ્રત હોય, એટલે કહ્યું ને જાગૃતિ જોઈએ. શું છે લખ્યું છે જો? અહીંયા લખ્યું છે કે એટલી બધી જાગૃતિ પૂર્વક રહેવું જોઈએ કે ટકરામણ તો થવી જ ના જોઈએ. એટલે જાગૃતિ એટલે શું? તો કે પોતે અંદર એને બધું જે હું શુદ્ધાત્મા છું કરીને જે જાગૃતિ હોય ને, બધું દેખાય કે આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ.
તો અંદર આત્માનો પ્રકાશ કામ કરતો હોય પણ થવા જ નથી દેતા, થવા જ નથી, વચ્ચે બુદ્ધિ ઉભી થાય છે. હા, બુદ્ધિ ઉભી થઈ જાય, બુદ્ધિ ની પકડ માં આવી જાય છે માણસ, એટલે પછી બુદ્ધિ બતાવે તે સાચું લાગે છે. દાદા કે બુદ્ધિ ની આંખે છે ને, બુદ્ધિ તરત પકડી લે છે આવું નહીં ચાલે, કારણ કે વકીલાત બુદ્ધિ ની છે, આવું ના કરાય, આમ ના બોલાય, આમ તો આમ થવું જ જોઈએ, એટલે પછી બુદ્ધિ ની વાતો માં આવી જાય એટલે શું થાય, ક્રોધમાં માયાલોભ ને બધા ઉભા રહે કે તોફાને ચડે, મારી એવી નીકળે, પછી મન બધું તોફાને ચડે, આખું લશ્કર જ બધું બહાર આવી જાય. એટલે આપણે તપ કરવું જોઈએ. અને પોતાને ગેરંટી સાથે હું કહું છું કે દાદાનું જ્ઞાન એવું છે કે જો તમને કોઈ પણ સંજોગ તમને નેગેટિવ દેખાયો, દેખાયો કહું છું, સાંભળેલાનું નથી કહેતો, ના દેખાયો, અને એ કાને સંભળાયો, દેખાયો ને બધું તમે જોયું, તો તે વખતે જો અંદર જાગૃતિ હોય તો તમને બધા જ રસ્તા ચડે કે કેવી રીતે શું હોવું જોઈએ. હા, બરોબર છે, કારણ કે આત્મા અનંત દર્શન વાળો છે. જો હું તમને પ્રસંગ કહું કે એક વ્યક્તિ બીજી વ્યક્તિની સાથેના વ્યવહારોમાં એને મન દુઃખ થયા, એટલે એ કંઈક શબ્દ બે બોલ્યા, પેલી વ્યક્તિ કંઈક બોલી, તો આપણને અંદર ખબર પડે કે ભાઈ આ બે વ્યક્તિઓ પૂર્વભવના હિસાબથી અથડાય છે, એટલે જે કંઈ બને છે તે એટલે આપણે પછી પ્રાર્થના કરીએ, હે દાદા ભગવાન તમે આ લોકો પર કૃપા કરજો, આપણે શુદ્ધાત્મા જોઈ અને આપણને અંદર બે માંથી એકેના માટે કશું ઊંચું નીચું થાય નહીં, કે આને આમ કરવું જોઈએ, આને તેમ કરવું જોઈએ, અને કદાચ માનો કે પ્રકૃતિમાં કોઈ રાગ વાળો ખૂણો ઉભો બી થાય ને, તો આપણે એને સપોર્ટ ના કરીએ, સપોર્ટ નહીં કરવાનો, સાત રીતે કે આપણે જાણીએ કે આ આ પ્રકૃતિમાં આવો માલ પડેલો છે, બધું મસ્ત દેખાયું છે, આત્મા અનંત શક્તિ વાળો છે, એટલું બધું જો પોતે સ્થિરતા પૂર્વક રહે ને તો એક એક સંજોગોમાં બધું ખબર પડે એવું છે, કારણ કે અનંત દર્શન વાળો પોતાનો સ્વભાવ છે, એટલે દર્શનમાં દેખાય છે બધું, શું થાય છે દર્શનમાં બધું દેખાય છે, પણ આપણે અથડામણથી કેમ નીકળવું ને એ તો વાત જ ગજબની છે. જો હું તમને એક બીજી વાત કરું કે જાગૃત પૂર્વક પુરુષ કોને કહેવાય, જાગૃતિ પૂર્વક એટલે કે હું તમને કઈક બે શબ્દ કહું કે ગીતાબેન આપણે આમ કરીએ તો, અને માનો કે તમને એ વાત સાંભળતા જ તમારા માઇન્ડમાં અથવા તો વ્યવસ્થિત તમને કંઈક એવું બોલાયું અને એ બોલવાથી મને ખબર પડી, મેં સાંભળ્યો તો ખરે, પ્રદીપ આનંદજી સાંભળ્યો તો ખરા જ, હાજી હાજી, અને પછી ખબર પડે કે આનાથી ગૂંજ પડશે, આ ગીતાબેન જે બોલ્યા એનાથી હજુ ગૂંજ પડે એવી છે, એટલે ત્યાં આગળ કેમ કેવી રીતે ટાઢું પાડવું અથવા શું કરવું એ આત્માની અનંત શક્તિ કામ કરે, તમને જાગૃતિ આવે તો તમે અંદર પ્રતિક્રમણ કરીને ફરી જાઓ. પોઈન્ટ સમજાય છે? હા, એક્ઝેક્ટ સમજાય, એક્ઝેક્ટ. એ વ્યવહારમાં જેને જ્ઞાન મળ્યું છે અથવા જેને મોક્ષે જવું છે એને જાગૃતિ પૂર્વક જીવન જીવવાની જરૂર છે. મય પ્રજ્ઞા શક્તિ કામ કરે છે પણ એને ગાંઠતી નથી ને બુદ્ધિ, ખરેખર, કારણ કે એનો ફોર્સ એટલો બધો છે, એટલે એ ના આમ થવું જ જોઈએ, એની પકડ માંથી બહાર નથી આવતું. એ પકડ માંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. ના, તમને પ્રસંગ બીજી વાત કરું, તમને એટલી બધી બુદ્ધિ ને અહંકાર ને આંધળાપણું એટલું બધું થઈ જાય
તમારા હિતની કોઈ વાત કરે ને કે એક કામ કરો ને, તમે તમારા હાથે 500 રૂપિયા આપો ને, તો કે ના હું નહીં આપું. પછી આપણે થોડી વાર થાય સારું ભાઈ, પછી થોડી વાર આપણે હા મારવું પડે, પછી કહેવાનું જો તમારા હાથે આપો ને તો તમારું સારું દેખાશે, મને તો કઈ જોઈતું નથી. પછી પાછા પછી આત્માની શક્તિ એવી છે ને કે એક વખત બુદ્ધિ એ યુટર્ન માર્યો ને, અહંકાર ઉભો થયો ને, બુદ્ધિ ચડશે ચડી ને, પણ સેજ બે મિનિટ હા મારવું જ પડે, એટલે પછી પાછું અંદર ટાળવું પડે. કારણ કે આપણો આશય સારો હોય ને, આશય સારો છે એટલે પછી કુદરત એને પ્રેરણા કરે અને અંદર પછી એને લાઈટ પડે કે ના બરાબર છે, એટલે પછી પાછું ગાડી પાટે ચડી જાય. પણ જે જાગૃતિ પૂર્વક જીવવું, હું તમને કહું દાદા ભગવાન એક, એમનું નામ કર્મ કહો કે દાદા ભગવાન કહો, એમનું જ્ઞાન કહો, એ એવી વ્યક્તિ છે દાદા કે જો એને કોઈ હૃદયથી પ્રાર્થના કરે ને તો એને અવશ્ય એના રસ્તા નીકળે નીકળે ને નીકળે. પણ જો એ દાદાને બાજુ પર મૂકી અને પોતાની બુદ્ધિ વાપરવા ગયો તો એને જ ખબર પડે કે શું પરિણામ આવે. હું એના માટે કઈ બોલી ના શકું, પણ ફક્ત એટલું જાણું કે દાદાને મિલા મૂકવા જેવા નહીં. ખરેખર ખરેખર એટલે આપણા કવિરાજે કહ્યું છે કે જ્યાં દર્શન મુજાઈ જાય, રસ્તો ના જડે, ત્યારે બોલવું કે હું અનંત દર્શન વાળો છું, હું અનંત દર્શન વાળો છું. એટલે અથડામણ ટાળવાની વાત તો બહુ જબરજસ્ત છે. દાદા ભગવાને ગેરંટી આપી છે કે જે માણસ અથડામણ ટાળે ને સીધો મોક્ષના દરવાજે પહોંચી જાય, અને કોમન સેન્સ તો બહુ ખુલે નહીં. એક સેકન્ડ પ્રદીપાનંદજી, હવે ગીતાબેને કેવો કર્યું છે પ્રયોગ, કઈ સવારે ઉઠીને દાદા ભગવાનમાં કાનમાં કહી દઉં, કાનમાં દાદા ભગવાન ફોટો છે ને, તો કાનમાં કહું દાદા ભગવાન જય સચ્ચિદાનંદ, દાદા ભગવાન વ્યવસ્થિત મને આજ ઉઠાડે, આ વાક્ય બે એમના કાનમાં બોલી જો, પછી નમસ્કાર કરો. તો આપણે નહીં માને, પણ આમ આપણે કહ્યું ને ઇન્સ્ટન્ટ દાદા ભગવાન આપણી પર કૃપા કે જે પણ છે તે ઉતારે જ છે. દાદા ભગવાન પર એક વિશ્વાસ કરી દઈએ ને કે ના કરું તો સારું લાગે, બહુ સારું લાગે. જો આ દાદા પર હજુ મારાથી આ તો નાના મોડે મોટી વાત કરું છું, પણ લખી રાખજો આવતા સમયોમાં પણ આ દાદાને જ યાદ કરવા પડે એવા છે. એમાં એમને પોતાને કોઈ એમની મોનોપોલી ની વાત નથી, પણ હમણાં આગળ પદમાં આવ્યું ને નિયાણા આશય સંકલ્પ બ્રહ્મનો, કારણ એટલે એમણે જગતના જીવ માત્ર નું કલ્યાણ કેમ થાય એના માટે 10 લાખ વર્ષ સુધીની યાત્રા કરેલી છે, અને પોતે એમના માથે કોઈ નતું. આપણા માથે તો દાદા છે તોય આપણે લાભ લેવાની તકલીફ પડે છે, કારણ કે વિપરીત બુદ્ધિ લેવા દેતી નથી. હજુ પોતાની સમજણો સાચી છે એમ માનીને આપણને માર ખવડાવે છે. અને દાદા તો એકલા હતા, પણ આખા રસ્તો બધો ક્લિયર કરી નાખ્યો છે વ્યવહાર નિશ્ચયનો, અને છતાંય પણ એમને એક વખત એક પ્રસંગ બનેલો કે આ દાદા એવા છે કે અહીંયા કશું કોઈનું જમા રહે નહીં, અહીંયા કોઈનું જમા રહે નહીં. સો ગણું થઈને, હા બસ આટલામાં સમજી ગયા તમે, સો ગણું થઈને આવે છે એ આ દાદા ભગવાન છે. અને બીજું એક બોલેલા કે જાણતા અજાણતા પણ, જાણતા અજાણતા પણ જો તું દાદા બોલ્યો તો આ દાદા હાજર જ છે. અને આ આજા ફસા જાની કંપની છે, એ જયારે હાજર હતા ત્યારે દીપક આનંદજી ને ખબર છે, બધાને ખુલ્લે આમ કેતા હતા અહીંયા કોઈ આવશો નહીં, હા આ આજા ફસા જાની કંપની છે, જો અહીંયા આયા પછી બહાર નીકળાશે નહીં, મોક્ષે જવું જ પડશે. દીપક આનંદજી સાહેબ બોલતા હતા ને દાદા, સાચી વાત છે ને, પણ બધા જવાબમાં એમ જ કેતો દાદા આ જ જગા છે ફસાવા જેવી, બહાર તો બધું ડગો પટકો જ છે.
આજ જગ્યા છે સવા જેવી. હા જે હા બરોબર એવું કરાય ને પ્રદીપાનંદજી આપડા દાદા ભગવાન કાનમાં બોલાય પ્રદીપાનંદજી. અરે દાદા ભગવાન એટલે આપણું આત્મ સ્વરૂપ બધું કહેવાય. પ્રદીપાનંદજી એક વાત એમ કહેવાય છે કે શિવાલયમાં બહાર જે નંદીજી ની સ્થાપના કરવામાં આવે છે તો નંદીજી ની ભાવનાથી એમને વરદાન મળેલું છે શિવજી થકી કે તમારા કાનમાં આવીને જે કઈ કે છે ને તે મારા લગી પહોંચી જશે. એ નંદીજી ને એ મૂર્તિ સ્વરૂપે ભાવથી જે કરવામાં આવે તે છે. આપણે તો દાદા ભગવાન ને મળેલા છે, યાદ તો દાદા ભગવાન યોગ બળ નો આપણને વિશેષ કૃપા પ્રાપ્ત થયેલી છે. અહીંયા તો શું ના થાય, શું ના થાય, ખરેખર જે થાય તે કરો, જાઓ તમારથી જે થાય જે રીતે થાય તે કરો. દાદા કે મને જ પૂછવાનું, કારણ કે આખા જગત ની સેવા કરનાર પણ હું છું ને સેવા લેનાર પણ હું છું. તમારે જે કરવું હોય તે કરો, મને જ પૂછવાનું છે. દાદા ભગવાન ત્રિમંત્ર બોલે અને દાદા દાદા કરે, કારણ કે લોકો હવે બહુ ઉપાધિ પડી ગયા છે. મને ને તો બે ભલે અપમાન કરે પણ કે ભાઈ દાદા દાદા બોલ, તારું કામ થઈ જશે. દિલથી હા પ્રદીપાનંદજી, આપણને દાદા એ આપણો અહંકાર તો મારી દીધો એટલે કે તમે મરી જ ગયા છો, પણ એટલે અહંકાર તો આપણો મરી ગયો પણ અને એમ પણ કીધું કે હવે થઈ થઈને પણ શું થશે, એમ કે વ્યવહારમાં લોકો આપણું શું કરી કરીને કરશે, તો પણ આ હજી આપણું આ જે છે કે ભાઈ શું થઈ જશે શું થશે, આ ભડકાટ જે છે ને એ હજી આપણને સ્વીકાર નથી કરવા દેતું કે ભાઈ દાદાએ આપણો અહંકાર મારી દીધો છે, હવે એને એ તો મરી જ ગયો છે, આ જીવ તો છે જ નહીં, પણ હજી કોઈ છંછેડે છે તો એ માથું ઉચકી નાખે છે ને એમ લાગે છે કે આ તો સાક્ષાત જીવતો જ છે હજી. તો આમાં કેવું છે કે બે જ્ઞાન મળ્યા પછી જે ચાર્જ અહંકાર હતો જેનાથી કર્મોના ચાર્જિંગ થતા હતા એ અહંકાર જતો રહ્યો. હવે મરેલો અહંકાર એટલે ડિસ્ચાર્જ અહંકાર. હવે એના વગર એ તો હવે જે છે એ જેટલો ભરેલો છે એ આ બધો વ્યવહાર છે એટલે ધીરે ધીરે અહંકાર જતો જશે. પણ હવે જે બધું એની અંદર સંજ્ઞાઓ છે બુદ્ધિ છે તો તમને બધો ભોં ભડકાટ તો લાગે જ. તમારું શું થશે, પૈસા નહીં હોય તો ઘર કેમનું ચાલશે, ભાડાનું હોય તો કે આપણું પોતાનું ક્યારે થશે, બીમાર કઈ રાતે કઈક દુખાવો પડે તો કે હવે મારું શું થશે, ખ્યાલ આવ્યો ને. એટલે આપણને લક્ષ્મીના શરીરના બીજા બધા છોકરાઓ હોય ફેમિલી હોય ભવિષ્યના બધા વિચારો બધું અંદર, કારણ કે જૂનો માલ બધો આવો આપણે એમાં સુખ છે આ હોવું જોઈએ એ બધી અંદર જાત જાતની માન્યતાઓનો માલ પડેલો છે. એને દાદા ભગવાને કહ્યું કે આ જ્ઞાન મળ્યા પછી આવું બધું તમને એ નીકળે છે, અંદર ભરેલો માલ નીકળે છે. તો તે વખતે તમે એને જ્ઞેય સ્વરૂપે જુઓ, કારણ કે તમે શુદ્ધાત્મા છો. કોણ છો? આપણે શુદ્ધાત્મા છીએ. હા, અને બીજું કે આ દેહ મરેલો છે ખરો, પણ આ મિકેનિકલ આત્મા છે અને હું રિયલ આત્મા છું એ દાદા ભગવાન બોલ્યા છે ખરા, પણ આ મિકેનિકલ સિસ્ટમ છે એ આપણી હજુ સમજમાં પાકું બેઠું નથી. આપણને પ્રતીતિ થઈ ગઈ છે કે હું શુદ્ધાત્મા છું, એમાં નિસંગ થઈ ગયા, પણ આ મિકેનિકલ આત્મા છે અને હું રિયલ આત્મા છું
એ બધી આખી જે સિસ્ટમ ખબર પડવી જોઈએ ને કે નિકલ, એટલે અંદર આ જે અંદર ચાર્જિંગ થયેલું છે આ બેટરી કહેવાય, મન વચન કાયની બેટરી કહેવાય. એટલે અંદર જેટલું ચાર્જિંગ થયેલું છે ગયા અવતારનું એ ધીરે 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 સેલ ઉતરે છે. એટલે કોઈના 50 વર્ષે પૂરા થઈ જાય, કોઈના 60 પૂરા થાય, કોઈના 70 થાય, કોઈના 35 થઈ જાય. એટલે બેટરીમાંથી સેલ ઉતરે છે અને નવા સેલ ભરાય છે. હવે આપણે નવા સેલ ભરાતા નથી, તમે પોઈન્ટ સમજ્યા? એટલે આ મિકેનિકલ સિસ્ટમ, એટલે કે શ્વાસ જાય અને અંદર બધી સિસ્ટમ ઓકે હોય તો ઊભું થવાય, ચલાય, દેખાય, ખવાય, સંભળાય. પણ જે સિસ્ટમ ફેલ થઈ ગઈ, ગઈ, ફિનિશ, સમજ્યા ને? એટલે આપણે ભય ભણકટ લાગવાની જરૂર નથી. હું જન્મ મરણ થી મુક્ત એવો શુદ્ધાત્મા છું. પણ આ વિજ્ઞાન આઈ એન્ડ માય ની વચ્ચેનું જે દાદાએ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે એ આપણે સમજવું જોઈએ. અવકાશમાં, અવકાશમાં સમજવું જોઈએ. અને અવકાશમાં ના મળતો હોય તો જયારે બધાની સાથે વ્યવહારમાં પ્રેક્ટિકલ હોય ત્યારે સમજવું જોઈએ. આપણે દાખલા કે આ પ્રદીપભાઈ બહુ માથાકૂટ કરતા હોય તો આપણે કહીએ ને, એટલે રવા દો ને, અમે છીએ એટલે તમે ઉભા છો, હમણાં હું નીકળી જઈશ તો તમને આ લોકો બારી આવશે, શું કરો માથાકૂટ કરો છો, આ નથી ભાવતું, પેલું નથી ભાવતું. ચાલો તમને જે બિહાડે તે બિહાવો ને, જે આપે તે ખાઈ લો, અને જેમ કહે તો ઊંચું મેલો નથી. આપણે તો મોક્ષે જનારા, જ્યાં તો નિકાલ કરવા આવ્યા છે. ઓલ ધીસ રિલેટેડ ટુ ટેમ્પરરી એડજસ્ટમેન્ટ. તમે ટેમ્પરરી છો ને, આ બધું જગત ટેમ્પરરી છે, હું કા માથાફોડમાં પડ્યા છો? ખ્યાલ આવ્યો ને? દાદા દાદા કરો, આજ્ઞામાં પાકા થાવ. એટલે આપણે આપણી જાત જોડે વાત કરી કરી અને કહેવાનું કે જો તમને જે ભો ભડકાટ લાગે છે તો ચલો તમારી જોડે હું છું, તમારા હાથમાં શક્તિ છે સોલ્યુશન લાવવાની. દાખલા કે પૈસાનો પ્રોબ્લેમ આવ્યો તો તમે ચલો તમે કોઈ કરો તો રાતે 12 વાગે હું તમારા જોડે માર્કેટમાં આવું, તમે કહો તો કામ કરું, પૈસા મળવાના છે. અને તમને સવારે કુદરત આટલા શ્વાસોશ્વાસ ચલાવે છે, તમને ઉઠાડે છે. સવારે ડેરીમાં ભેંસો તો રાખવી પડતી નથી, જાઓ છો એટલે દૂધની થેલી મળે છે. બજારમાં જાઓ તો રીંગણા બટાકા પકવવા જવું પડતું નથી, શાક તો મળે છે. એટલે કેવાનું આપણને આ વિજ્ઞાન થી જોતા શીખવાનું તો ભો ભડકાટ જાય. અને વ્યવસ્થિત શક્તિ નું જ્ઞાન જે દાદા ભગવાને ખુલ્લું કર્યું છે એ આપણે એને પોતે દરેક પૂછવાની જરૂર છે કે હું આખા દિવસ દરમિયાન આ વ્યવસ્થિત શક્તિ ચલાવે છે અને હું શુદ્ધાત્મા છું, એનું આપણે કેટલા પ્રસંગોમાં આપણે એની ગણતરી એપ્લિકેશન કર્યું. બરાબર છે. કારણ કે આપણને વ્યવસ્થિત શક્તિ કરતાનું જ્ઞાન જેટલું કાચું છે એટલો ભો ભડકાટ વધારે લાગે. સાચી તકે ચલાવનાર વ્યવસ્થિત છે અને પેલો ટાઈમ તો હું ચલાવનારો છું. એટલે ચલાવનારો જે ખરેખર ચલાવે છે બીજું, અને પોતે કહે છે હું ચલાવું છું, એટલે એને પછી ભોંડ લાગે ને, ભડકાટ જ થાય ને. તમે પોઈન્ટ સમજ્યા? સમજાય, બરાબર છે. એટલે જેટલું જેટલું દાદાનું જ્ઞાનની આરાધના જે બી મહાત્માઓ કરશે એને સમાધિ રહેશે જ, રાખવી પડે નહીં. કારણ કે આ જ્ઞાન નિરંતર સમાધિ આપનારું છે, નિરંતર સ્થિરતા આપનારું છે. હું એવું નથી કેતો મન વચન કાયમ ઇફેક્ટ થશે, બધું અંદર ધમાસાન થશે, પણ જો જ્ઞાન હાજર હશે તો ધીરે ધીરે સમી જશે. એમ ખ્યાલ આવ્યો? એ તપ છે, એ પુરુષાર્થ છે, આઈ એન્ડ માય વચ્ચેનો પુરુષાર્થ છે. બરાબર. અને બહુ જ મહાત્માઓએ બધા પ્રયત્ન અને પુરુષાર્થમાં છે જ, આપણે બધા હું ના નથી કેતો, પણ સવારથી સાંજ સુધી આપણે તપાસ કરીએ તો આપણે અહીંથી નીચે દાદરો ઉતારીએ તો આ શ્વાસ ક્યારે બંધ થઈ જાય એની ગેરંટી છે? આ પગ લપસીને ક્યારે પહેલા પગથિયેથી નીચા પગથિયેથી માથું ફટતી જશે અને પગ ભાગી જશે એની ખબર છે? આરામથી દાદરા ચલા ઉતરે છે. પ્રદીપાનંદજી, હા, તમે પેલા બજારમાં કેવા પડેલા એક વખત? હવે જો હું તમને કહું, બજારમાં હું નારિયેલ લેવા ગયો, શ્રીફળ, અને એ માર્કેટમાં નીચે ટામેટું હશે, પાકું ટામેટું, એ મને ખબર નહી. હવે હું તો ચૂપચાપ નારિયેલ લઈને આમ ચાલતો ચાલતો નીકળ્યો અને એ જે ટામેટા પર પગ પડ્યો ને તો સીધો લાંબો થઈ ગયો. હવે બધા બોલે ખરા કાકા પડ્યા કાકા પડ્યા,
પણ હું તો મારી જાતે ઉભો થઈ ગયો, ખ્યાલ આવ્યો. પણ કેમ પગ ભાંગ્યો નહીં, કેમ ફ્રેક્ચર થયું નહીં, ખ્યાલ આવ્યો, કેમ આમ આડો પડીને માથું ફાટ્યું નહીં, કશું છોલાયું નહીં. તો કે એ લપસાવનાર પણ વ્યવસ્થિત છે અને તરત હું ઉભો કરનાર પણ વ્યવસ્થિત છે, પણ મને જ્ઞાન હાજર ના રહ્યું પણ હું ઉભો થઈને હેરતો થઈ ગયો, ખ્યાલ આવ્યો ને. એટલે મારું કહેવાનું શું છે કે વ્યવસ્થિત શક્તિ બધું કેવી રીતે ચલાવે છે, આ સંચાલન બહુ સમજવા જેવું છે. દાદા ભગવાન ને કોઈ પણ, હું તમને કહું, મારી પાસે એક પણ શબ્દ એવો નથી કે આ પાંચ આજ્ઞા વિશે કે દાદાની કોઈ પણ વસ્તુ વિશે હું એક શબ્દ એમને બોલી શકું, મને શબ્દ જ જડતો નથી. આવા પુરુષ ને તો આપણે આની આરાધના નથી કરતા, એ જ મોટી ભૂલ છે મારી, ખ્યાલ આવ્યો. એટલે જ્ઞાન સમજ સમજ કરવાની જરૂર છે. જો સવારે તમે જોશો ને તો તમે દરેક દરેક જીવને એની મેરે છે ને, કૂતરાઓને ગાયોને કેવી રીતે ખાવાનું આપવું, કોઈ તડબૂચ નાખી દે ને માલ કાઢી લે એના છાણિયા મૂકે અને ગાય થાય ભેગી થાય ને એનું પેટ ભરાઈ જાય. ઘણી વાર છે ને સવારે દૂધ કોઈ દુકાન હોય ને ત્યાં આગળ બિસ્કીટ નાખે ને અને કૂતરું એનું પેટ ભરી જતું રહે, અને પાર્લેજી કોઈને લેવા હોય તો 2 રૂપિયા નથી હોતા ગજવામાં, અને કૂતરું એમને આખું બિસ્કીટ 10 રૂપિયા વાળું ખાઈ જાય છે. આ કોણ સપ્લાય કરે છે? એટલે ભોં ભડકાર છે ને એ એક્સેસ અહંકાર છે, એ ભય સંજ્ઞા જરૂર છે. પણ દાદા કે આપણે જ્ઞાને કરીને જીવવું જોઈએ. હું શુદ્ધાત્મા છું ને તમારી જોડે, શું કા ગભરાવું છું? તો કે કાલે પેલા 5000 આપવાના છે, કઈ વાંધો નહીં, આપણે કહી દેજો ભાઈ મારે તકલીફ પડે છે, પણ અંદર નક્કી રાખો દાદા કે કેમ કરીને એને આપી દો, કુદરત ભેગું કરશે. સમજ્યા? કોઈ પણ બાબત હોય, શરીર ની બાબત આવે ને તો એ ગભરાવો નહીં, રાતે ગમે તેવા ઝાટકા મારે ને તો એ કહેવાનું હવે આ બાર સ્વરૂપ છું, જન્મ મરણ થી મુક્ત શુદ્ધાત્મા છું, અને પછી આપણને લાગે તો બાજુ આનંદ સેજર લાવવાના. પ્રતિપાદનજી, શરીર નું તો બહુ વાંધો નથી આવતો, પણ બહાર થી લોકો હલાવી જાય છે. એવું છે? બહાર થી કોણ હલાવે તમને? જવાબ પરથી રકમ શોધો એ ગણિત માં આવતું હતું, સમજી ગયા તમે? આટલા માંથી આગળ નહી બોલું. જવાબ પરથી રકમ શોધો એટલે શું? હે, અથવા તો એના વ્યવહારથી તમને દુઃખ થાય છે, જેને જે થતું હોય તે એ જવાબ પરથી રકમ શોધવાની. દાદા બોલી શકે પણ હું તો આટલું જ આટલું બોલીને બંધ થઈ જાઉં. કારણ શું છે? કાલે વાર એવું થાય કે તમે યાર તો આપતા પુત્રો છો, તમે તો એના પરણેલા છો, તમારા બૈરી છોકરા સમાજ ના હોય એટલે તમને કશું દુઃખ ના હોય, પણ અમારે તો બધું હોય ને. આવું મહાત્મા બોલે છે કોક વખત. એટલે મારે આટલું જ બોલવાનું, જવાબ પરથી રકમ શોધો. દાદા ભગવાને કહ્યું સતયુગમાં પ્રેમની ગાંઠો બંધાયેલી હતી એટલે બીચ પડેલા હતા, કળિયુગમાં મોટે ભાગે વેરના બીજ પડેલા છે. એટલે વેરના બીજો હોય અને આપણે કળિયુગમાં આવ્યા છે એટલે કોઈની પાસે પણ સારા વ્યવહારની અપેક્ષા રાખવી એ ભૂલ છે. એ કેવી રીતે છે? તો કે રાતે 12 વાગે આપણે ઝવેરીની દુકાન ખુલ્લી હોય અને આપણને ડાયમંડ કે સોનું મળે એવું બને ખરું? બને ખરું? ના બને. 12 વાગે ઝવેરીની દુકાન ખુલ્લી હોય? ના ખુલ્લી. એવી રીતે આ ભયંકર કળિયુગ પંચમ આરો, એમાં કોઈ વ્યક્તિ મને સુખ આપશે, કોઈ મારી લાગણી કરશે એવી આશા રખાય ખરી? મોડે બોલાય નહીં પણ આશા રખાય ખરી? કેમ ના? પ્રદીપાનંદજી બોલો, આપણે કેટલું આપીએ છીએ એ વાત કરો ને. આપેલું નથી, સીધે સીધું આપી દીધું આપણને.
સમજી ગયા ને તમે? હું બીજી બાજુથી આવતો હતો, બીજા ટ્રેક પરથી આવતો હતો. ટેન્શન હોય જે હોય એ જ્ઞાન ના પ્રયોગ કરીને એમાંથી પસાર થજો તો કલ્યાણ થઈ જશે આપ. બરાબર? જય સચિદાનંદ. નવમી કલમ એ દાદા ભગવાન મને જગત કલ્યાણ કરવા નિમિત્ત બનવાની પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો કરીને પ્રાર્થના કરીએ છીએ. તો પ્રદીપાનંદજી નવમી કલમ માટે આપ તમારું સ્વાધ્યાય જે તમે કર્યો છે કરતા રહો છો, કેવી રીતે આપણે પોતાના કલ્યાણના નિમિત્ત બનીએ તેમ પોતાના કલ્યાણના નિમિત્તનો ભાવ રાખીએ, કારણ કે જેમની પાસે દ્રષ્ટિ મળી છે એમને આ કલ્યાણની ભાવના હતી, વિશ્વ કલ્યાણની ભાવના હતી અને આપણો તો એમાં ટેકો છે. તો એ ટેકા સ્વરૂપે તમે કેવી રીતે જીવો છો જણાવો. પહેલા તો દાદા ભગવાનનો એક નાનપણનો એમનો જે પ્રિન્સિપલ હતો કે ઓબ્લાઇઝિંગ નેચર, મને જે ભેગો થયો એને સુખ થવું જોઈએ, એટલે હું દાદા ભગવાનને આ પ્રાર્થના કરું છું ક્યારેક ક્યારેક કે મને જે ભેગો થયો એને સુખ થવું જોઈએ, એ શક્તિ તો મારામાં છે નહીં પણ તમે કૃપા કરજો. એટલે હંમેશા હું ઓબ્લાઇઝિંગ નેચર વાળું જીવન, એટલે જ્યાં કોઈ પણ વ્યક્તિ કઈ પણ બાબતમાં મને મારી આંખ સામે દેખાય કે આ કાર્યમાં મારે એને હેલ્પફુલ થવા જેવું છે, એટલે ત્યાં આગળ હું એમને કોઈ પણ તકલીફ ના પડે એ રીતે એક વ્યવહારિક જીવન જીવવાનો એક પ્રયત્ન કરતો હોઉં છું. મે બી કદાચ સામેવાળાને નહીં પણ ગમતું હોય અથવા એને ખૂસતું બી હશે એવું બની શકે, પણ મારો આશય હંમેશા બીજાને કેવી રીતે હેલ્પફુલ થવું એ તરફનો અભિગમ થોડો વધારે એ રીતનું ગોઠવણી હોય છે. બીજું કે દાદા ભગવાન જે એક વખત બોલેલા સત્સંગમાં કે અમે ક્ષત્રિય છીએ, એટલે કે પછી કે ક્ષત્રિયો કોને કહેવાય? તો કે આપણી જે લોક ભાષામાં ક્ષત્રિયો છે એવું નહીં, પણ કે અમે હંમેશા છે ને નબળાના પક્ષે હોઈએ એટલે એનું રક્ષણ કરીએ. મને બહુ લાંબુ એ વખતે દાદાની વાત પ્રકરણ આમ એક્ઝેક્ટ સમજાઈ નથી, પણ સામાન્ય રીતે હું જે માણસો નાના માણસો હોય કે જેમ કે ઓછું ભણેલો હોય કે સમજો કે થોડી એની ફાઇનાન્શિયલ સ્થિતિ સારી ના હોય કે અમુક ટાઈપના માણસો હોય જેમ કે આપણા ઘરમાં કામવાળી કામ કરવા આવતી હોય કે પછી બીજા બધા, આજે સમજો કે દીપક આનંદજી ડૉક્ટરના પેલા દીકરાઓને બધા એમની ફેક્ટરીમાં નાનું મોટું કામ કરે છે તો હું ત્યાં જતો હોઉં છું, તો પછી ત્યાં આગળ પણ બધા વર્કર્સ બધા હોય તો એ લોકોની પણ બને ત્યાં સુધી એ લોકોની કેર કરું, એટલે કે એમની ફેવર કરતો હોઉં, કારણ કે ખબર છે કે ભાઈ આ લોકોની સમજ થોડી ઓછી હોય એટલે વહેલા મોડા પણ આવે, એમનાથી કોઈ પણ વસ્તુ બગડી પણ જાય અથવા તો ક્યારેક ક્યારેક નાની મોટી ભૂલો કરતા હોય, તો એમના તરફની થોડી સોફ્ટ દ્રષ્ટિ રાખીએ. એટલે કે અને બીજું કે ખાસ કરીને મને ભાવના રહેતી હોય કે મને દાદા ભગવાન મળ્યા છે એટલે હું દાદાને પ્રાર્થના કરતો હોઉં કે તમારા ત્રિમંત્ર અને પંચામૃત જે છે એટલે કે પાંચ આજ્ઞાઓ એ આખા વિશ્વને એના અંતરાયો દૂર થાય અને દાદા ભગવાનની સાક્ષીએ સિમંદર સ્વામી ભગવાન સાથે અનુસંધાન થાય અને એ પણ અંતરાયો જગતના દૂર થાય અને આખા વિશ્વમાં સુખ શાંતિ થાય એવી એમાં મને નિમિત્ત બનાવજો એવી પણ એક પ્રાર્થના હું સામાન્ય રીતે સવારે કરતો હોઉં છું. બીજી વસ્તુ કે મારા પ્રેક્ટિકલ જીવનમાં તો અંદરની બને ત્યાં સુધી કોઈ પણ સિચ્યુએશન આવે કે
कोई पण समझो के ए परिस्थिति में सवार थी सांज सुधी में मारी जीवन नी दरेक बाबतों में एकदम एडजस्टमेंट वालू जीवन गोठवतो जाऊं छू के जेथी करीने कोईपण मानस ने मारा तरफ ओछा में ओछी तकलीफ पड़े अथवा तेने विचारों पण ना आवे के आम करवुं पड़शे पण छता ए बहु क्यारेक क्यारेक कोकवार भूलो थती होय छे पण एवुं लागे छे के हजू जीवन लोकोने जे दादा एम के लोकोने आपणा माटे प्रेम आवो जोईए एवुं हजू हजू सुधी एवुं थयुं नथी એટલે આપણું કોઈના હૃદયમાં એવું સ્થાન થયું નથી એટલે એવું લાગે છે કે હજુ ઘણી બધી કચાસો છે એટલે એ પ્રમાણે જો બધું રિપેરિંગ માંગી લે છે. બીજી વસ્તુ કે દાદાની પાંચ આજ્ઞા તરફનો જે પુરસાદ છે એમાં થોડું દાદા સાથેનું પ્રાર્થનાઓને આ તે બધું કોમ્યુનિકેશન કરતો હોઉં છું અને દાદાનું વિજ્ઞાન સમજવા માટે. અને બીજી વાત એવી કહી શકીશ કે ભાઈ બ્રહ્મચર્ય સંબંધમાં દાદાની કૃપાથી જે આખું વિઝન જે રીતે સેટઅપ થતું જાય છે અને આજે આખી જે દ્રષ્ટિ છે એ જે આજથી અમુક વર્ષો પહેલાં જે હતી અને આજે પણ એવું લાગે છે કે આગળ જતાં દાદાની કૃપાથી કંઈક આપણને સારો એવો લાભ મળશે. એટલે આખી જે અંદર જે ટોટલી મન વચન કાયામાં નેગેટિવિટી જે કોઈ પણ બાબતમાં જેમ હતી એ પણ દાદા ભગવાનને એને અમે હમણાં વાપી ગયા હતા યજ્ઞ વખતે દીપક આનંદજીને અમે બધા માતાજીનો યજ્ઞ હતો એટલે તે વખતે મને કુદરતી જેવું અંદર દાદાની કૃપાથી સૂઝ પડેલી કે આજે યજ્ઞમાં બધી નેગેટિવિટી મારે થ્રો કરી દેવી છે અને તે વખતે પ્રાર્થના કરેલી કે તમામ પ્રકારની નેગેટિવિટીથી મારે મુક્ત થવું છે એટલે હે માતાજી તમે મને શક્તિ આપજો અને દાદાની સાક્ષી. એટલે મને લાગે છે કે જગત કલ્યાણ માટે કદાચ જો આગળ વધવામાં આપણી અંદર રહેલી કોઈ પણ વ્યક્તિ પ્રત્યેની અને કોઈ પણ વસ્તુ પ્રત્યેની એટલે કોઈ પણ પ્રકારની જે નેગેટિવિટી છે એ નેગેટિવિટી જો અહીંથી નીકળતી જશે તો મને એવું લાગે છે કે કદાચ એ જગત કલ્યાણમાં આપણે હેલ્પફુલ થઈ શકીએ. કારણ કે દાદા ભગવાનનું લાઈફ જીવન એવું હતું કે હું એમની સામે જ એમને હું મળેલો અને આજે એમની કૃપાથી જેટલી મને મારી ભૂલો દેખાય છે એમની કૃપાથી અને જે રીતે એમના નામ પર જ આજે જીવન જાય છે મારું. બાકી તો એમ બહુ કંઈ ભલીવાર હતો નહીં કોઈ પણ પ્રકારનો એટલે એના પરથી લાગે છે કે દાદા ટોટલી પ્યોર અને પોઝિટિવ હતા એટલે એમની કૃપાથી જ મને એવું લાગે છે કે એ નવો યજ્ઞ વખતે મને આ વિચાર આવેલો કે મારી અંદર રહેલી તમામ પ્રકારની નેગેટિવિટી જે છે એ વ્યક્તિ પ્રત્યેની વસ્તુ પ્રત્યેની ક્ષેત્ર પ્રત્યેની એ તમામ નેગેટિવિટીની મુક્ત થવું છે અને એ સર્વું ખરેખર જે અંદર બધી એક શક્તિ કામ કરે છે વિઝન એના આધારે. હમણાં મારે એક બીજો પ્રસંગ બનેલો કે દીપક આનંદજીએ મને કહ્યું કે તમારે ગુરુ પૂર્ણિમામાં અમદાવાદ જવાનું છે તો એક વાર તો એવું અંદર થયેલું કે એમ કે વડોદરાની બહાર નથી જવું પણ પછી જે પેલું નેગેટિવિટીથી મુક્ત થવાનું હતું ને એટલે પછી મેં જરા ચેક કર્યું અને પછી કહ્યું કે ના આપણે જે સંજોગ આવે છે એમાં આપણે પસાર થવાનું છે પણ પછી જોયું કે આપણે આપણું એમાં હિત જ છે એમાં કંઈ નુકસાન છે જ નહીં એટલે પછી બહુ અંદર બાય હાર્ટ પછી મેં યસ કરી દીધું. એટલે આ બધી ઘણી બધી જાગૃતિ બીજી પણ માગી લે છે જેના માટે હું લગભગ શું છે કે જગત કલ્યાણ માટે તો જે બને ત્યાં સુધી પોતાની કોઈ ચોઈસ મેં રાખી નથી લગભગ. એટલે કે જે હું જોતો જઉં છું કે એની કઈ કઈ બાબતમાં એની રિક્વાયરમેન્ટ છે કે જે નેસેસિટી વાળી હોવી જોઈએ અને અથવા તો એક્સેસ છે તો જે એક્સેસ વાળી વસ્તુ છે એની એની તરફ બધું લગભગ સેન્સર કરતો જઉં છું કે આપણા જીવનમાં આટલી જરૂરિયાતથી ચાલે છે. કારણ કે જગત કલ્યાણમાં શું છે કે આપણી એક વસ્તુને કારણે ઘણી બધી બધું ડિસ્ટર્બન્સ બધું આવતું હોય છે એટલે એ પણ એક ખૂણો વ્યવહારનો જરા સે જોતો જઉં છું. મે બી કદાચ એ કરેક્ટ છે કે રોંગ છે મને બહુ ખબર નથી એ તો સમય સંજોગ કે કોઈ મારાથી આગળ જાગૃત પુરુષ હોય એ જ બતાવી શકશે. એટલે વ્યવહારમાં પણ જગત કલ્યાણમાં આપણે નિમિત્ત ત્યારે બની શકીએ છીએ કે કેટલીક વખત જે બહારના વ્યવહારો મારી સામે આવે છે એની અંદર દાદાની ઘણી વખત એવું લાગે કે ખરેખર આ વ્યક્તિ બહુ ખોટી રીતે મારી જોડે આવું ડીલ કરે છે એમ એવું અંદર થતું હોય છે પણ
તે વખતે દાદાની કૃપાથી એવું થાય કે આપણો માર્ગ જે સંયમનો છે, જે તપનો છે, એ આપણે જ્ઞાને કરીને આ સંયોગને પી જવાની જરૂર છે. એટલે તે વખતે દાદાની કૃપાથી ઘણી બધી વસ્તુ એક વસ્તુને પી જવાની, એટલે કે જેને કહેવાય કે શું કહેવાય કે એક એવી સિસ્ટમ કામ કરતી થઈ છે કે જેનાથી પછી આમ પછી હું ચેક કરું તો એનો એના પ્રત્યેનો કોઈ ઓપિનિયન કે રિએક્શન છે કે નહીં એ બધું જોઈ લઉં પછી. પણ એ દાદાની કૃપાથી ધીરે ધીરે એક સિસ્ટમ નવી ડેવલપ થઈ. બહુ સ્ટૂડ ભાષામાં એમ કહીએ ને કે ગમ ખાઈ જાય, બહુ સ્ટૂડ ભાષામાં, બહુ સ્ટૂડ ભાષામાં, બહુ સ્ટૂડ. આ ગમ ખાવાની વાત નથી, પણ પછી એને કે ને આપણે એક પ્રકારે અને હવે ઉપકારી દેખાવાની એક શરૂઆત થઈ છે. દીપક આનંદજી સાહેબ, જો કે આ તો તમે બધું પૂછો છો એટલે મારે બોલવા, બાકી મને બોલવામાં રસ નથી, પણ એ દાદા ભગવાન પાસે જે થોડી પ્રાર્થનાઓ બધું કરવાથી મને એવું લાગે છે કે હવે ઉપકાર દ્રષ્ટિ છે એ ડેવલપ થતી જતી હોય એવું લાગે છે. ઉપકાર દ્રષ્ટિ, કારણ કે ઉપકારી ભાવ, આ ઉપકારી ભાવ હવે શરૂ થતો જાય છે ધીરે ધીરે. અને બધું જે બધી પાતલી બધી જે ફૂલો થયેલી નેગેટિવિટી વાળી એ બધી હવે જરા જેમ દેખાય છે, એના પ્રતિક્રમણો પણ જે રીતે નતા થતા ને કરવાના ગમતા નતા એ પણ એક સાહેબ ધીરે ધીરે ડેવલપ થાય છે. અને ખાસ કરીને મને એવું લાગે છે કે આ જ્યાં સુધી આ દાદા ભગવાન બોલતા હતા એની ખાલી હું રિપીટ કરું છું, પણ એની અંદર મારે આપણો બધા મહાત્માઓનો ભાવ તો આ જ હશે. દાદા ભગવાન કહેતા હતા કે પોતે કલ્યાણ સ્વરૂપ થયા સિવાય ક્યારેય પણ કલ્યાણ કોઈનું થાય નહીં. એટલે મને એવું લાગે છે કે આપણે પોતે બધું ભૂલ વગરના પછી બધા ખૂણેથી પરફેક્ટ થઈશું. એટલે આ વસ્તુ કદાચ દાદાની કૃપા હશે તો આપણે નિમિત્ત બની શકાય એમ છે, એવું લાગે છે મને. બાકી તો બધું આ બધી ઘણી બધી સિસ્ટમ બીજી બધી કામ કરે છે વ્યવહારમાં, પણ એક બીજી વસ્તુ છે કે આજ બધાને કદાચ ખબર નહીં કે એક અપેક્ષા, જેમ કે હું આપતા પુત્ર છું એટલે કોઈ મારું રિસ્પેક્ટ રાખવું જોઈએ, પછીથી આપતા પુત્ર એટલે બધાનું રિસ્પેક્ટ રાખવાનું ને, એટલે પછીથી કે મને મારો વિનય કરવો જોઈએ, પછીથી હું આપતો પુત્ર છું એટલે મારું બધી રીતે એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, એવી જે કંઈ પણ બધી નાની મોટી બધી અંદરની જે બધી સિસ્ટમ છે એ બધી ઓલરેડી બધી ફેલ થઈ ગયેલી છે. એટલે કે બધી શું છે કે હું શુદ્ધાત્મા છું અને આ દાદા ભગવાને જે આપતા પુત્ર પદ આપ્યું છે એ ખરેખર કેવી રીતે દીપે, કારણ કે એક વખતે બોલેલા દીપક આનંદજી સાહેબ કે તમે એવા તૈયાર થઈ જાઓ કે તમને જોઈને એવું થાય કે જો આ લોકો આવા છે તો દાદા ભગવાન કેવા હશે. એટલે હજુ એ મને ડંખ્યા કરે છે કે એ દિવસ ક્યારે આવશે. અને ઘણી વાર ક્યારેક પણ એવું થાય કે દાદા તમે બધું હવે કચરો માલ છે બધું આ છે, પણ તમે એવું કંઈક કરો કે જેથી મારું બધું પાટે ચડી જાય. ત્રીજી વસ્તુ કે કોઈ વસ્તુ પ્રત્યેનું જે એમ કહેવાય ને કે કોઈ મને કોઈ વસ્તુ આપે ને અંદર જે પહેલા સુખ લાગતું હતું, સમજો કે તમે બોલ પેન આપો કે કશું આપો ને તો મને સુખ લાગતું હતું કે હાસ મને વસ્તુ મળી એમ. આ બહુ ફેક્ટ વસ્તુ કહું છું, પણ જેમ જેમ આ સમજણ વધતી જાય છે એમ એક એક વસ્તુ આમ બોજ રૂપ, એટલે કે એમ એવું લાગે કે એને આટલું બધું મારું હું અનંત સુખ વાળો અને શુદ્ધાત્મા છું, આવા 14 લોકના નાથ દાદા મારી જોડે છે, તો હવે આ વસ્તુમાં શું સુખ લેવાનું ને એમાં શાના માટે આટલી માથા કૂટે. એટલે એ તરફનું જે ખેંચાણ કે જે આકર્ષણ હતું અને સુખ પણ લાગતું હતું એ લગભગ મને લાગે ધીરે ધીરે આમ શું છે કે છતાં પણ એવું ના કહી શકું કે જતું રહ્યું છે, પણ બધી બાજુથી ખૂણેથી ચેક કરવા જેવું છે. કારણ કે દાદા ભગવાન એક વખત અમે આવ્યા હતા અમેરિકાથી દીપક આનંદજી સાહેબ અને બાબુ કાકાના હોલમાં એ બોલેલા કે ગુરુ પૂર્ણિમાને દિવસે, ગુરુ પૂર્ણિમાને દિવસે અમેરિકામાં કોઈ મહાત્મા એમને સોનાનો કંઈક બધું હાર ને બધું કંઈક પહેરાયું હતું દાદાને, અને કંઈક એવું કંઈક તમને ખબર છે પ્રસંગ યાદ છે દીપક આનંદજી સાહેબ? પછી
પછી થી કે દાદા તમે આ બધું તમારી પાસે રાખો એમ, એવું કઈક વાત થઈ હતી. હવે એક્ઝેક્ટ શબ્દો મને યાદ નથી. દાદા કે આ બધા સોનાને હું શું કરું એમ, તો કે લાવો હું તમને એમ કે અમુક કિલો સોનું લાવીને તમને કહું ને તમે પહેરીને સુઈ જાઓ ને આખા અમેરિકામાં પર નાના કે મને મારી ના. એટલે પછી દાદાએ બધું લગભગ સોનાની માળાઓ પણ દાદાએ પાછી આપી દીધેલી, એ બધા જે કઈ હાર નાના મોટા પહેરાવતા છે. એટલે મને એવું લાગ્યું કે આ દાદા ભગવાન જો સોના જેવી આટલી કિંમતી ચીજ મહાત્મા બહુ ભાવતી આપતા હતા, છતાંય પણ દાદા એને આમ એ આમ પ્રસાદી કરીને આપી દેતા હતા. એટલે એ બધા જે જીવનના પ્રસંગો દાદામાં જોયા છે, એટલે એવું અંદર ક્યારેક થાય કે અંદર એવું કેવું સુખ વર્તે કે જેથી કરીને આપણે આ બાહ્ય સુખ જે છે અથવા વસ્તુઓ છે એ માન તાન થી માંડીને જે કઈ પણ હોય તો એની આપણને એનાથી આપણે નિર્લેપ ને અસંગ રહી શકીએ. પણ જગત કલ્યાણ માટે ખાસ કરીને મને એવું લાગે છે કે જે એક દાદા ભગવાન બોલેલા અમને કે તમે એક શબ્દ પણ જો બોલતા નહીં આવડે તો ચાલશે, પણ તમે પ્યોર થઈ જજો. એટલે હવે એ બધી બાબતો એવી છે, એ કદાચ હવે અત્યારે સમય ઓછો છે, પણ આ મોક્ષે જવા માટે અને એમાં અણહકની કોઈ પણ વસ્તુ એ આપણને પોસાય નહીં, એ પછી મહાત્મા હો કે આપ્તપુત્ર હો કે પછી કોઈ પણ સામાન્ય મુમુક્ષુ હો, પણ એ મોક્ષ માર્ગમાં આ ઘણા બધા અમુક નાના મોટા કાયદા છે જે દાદા ભગવાન ઘણી બધી વાતો કરતા હતા. અને આપણે ઘણે ખૂણેથી કલ્યાણ માટે આપણે જીવન લાઈવ જોઈશે એવું મને લાગે છે, કે જો લાઈવનેસ નહીં હોય તો શબ્દો ને બધી બધી ઘણી બધી બાબતો છે. પણ દાદા કહેતા હતા કે દરેક વસ્તુનો પડઘો પડે છે, પડઘો ઇફેક્ટ. એટલે કે આપણી એ દાદા અમને સત્સંગમાં બેસવાનું કેમ, એની નજર કેમ, ઘણી બધી વસ્તુ એ અમને આપતા પુત્રોને ટ્રેન કર્યા છે. અને બધું ધીરે ધીરે અમારો દાદાની કૃપાથી પુરસાદ ચાલી રહ્યો છે. પણ હજુ એવું કહેવાય કે હવે દાદાની કૃપા ને બધું કામ કરે છે, સસે સરસ એવું અત્યારે અંદર લાગે છે કે દિવસ આવશે એનો. પણ જે ખૂણો કાચા છે એ પરફેક્ટ ના થાય ત્યાં સુધી એ કલ્યાણમાં પૂરેપૂરું કામ નહીં કરી શકે, કારણ કે એમાં નેચરલ લો પણ કેટલાક છે, એમાં દેવી દેવતાઓની સહાયતા પણ છે. અને દેવો હંમેશા દાદા કહેતા હતા કે બહુ પ્યોરિટી હોવી જોઈએ. એટલે એ બધી બાબતો છે બધી નાની મોટી. પણ એવું થાય કે જેટલું થઈ શકશે એટલું દાદાની કૃપાથી યાદ એ હવે થાય તો સારું એમ, કારણ કે અંતરમાં છે કે વાંધો નહીં આવે, પણ પહેલા આપણે કમ્પ્લીટ થવું પડશે એ વાત પાક્કી છે બધી રીતે. જેમ કે સત્સંગમાં બેસવું, કીર્તન ભક્તિમાં બેસવું, કોઈ મહાત્મા સાથે જવું, કોઈના ઘરે જવું, કોઈ સામાન્ય વ્યક્તિઓ સાથે મળવું, અને એની સાથેના તમામ વ્યવહારોમાં કેવી રીતે જાગૃતપણે રહેવું, અને કંઈ પણ ખેંચા ખેંચી બધું થઈ શકે એમ છે, પણ ત્યાંય પણ એ બધો જે પુરસાદ માગી લે છે. કારણ કે એનો એ દરેક જગ્યા પર મને જેમ સાપ હોય એ જતો હોય તો એ સાપ જતો રહે પણ એના લીસોટા હોય છે, એવી રીતે દરેક જગ્યા ઉપર આપણા વ્યવહારની એક છાપ પડતી હોય છે. એટલે કે હું દાદા ભગવાનને પ્રાર્થના કરું કે એમ કે આ અવતારમાં જેટલું બને એટલું આપણા થકી કોઈને દાદા ભગવાન માટે નેગેટિવ ના થાય, કે આવા દાદાનો આપતો પુત્ર પ્રદીપાનંદજી એમ કરીને એ દાદાથી સત્સંગથી વિમુખ થઈ જાય તો એ સાલું ખરેખર બહુ દુઃખદ ઘટના છે. એ દુઃખદ એટલે કે એને ચલાઈ ના લેવાય, પણ હવે આ તો બધું સમજમાં આવતું નથી ઘણી વખત, એટલે કે મહાત્માઓ સાથેના વ્યવહારોમાં બધી કેવી રીતે જાગૃતપણે જીવવું એ બધું અંદર બધું ચાલી રહ્યું છે, ડંખે બી છે, પણ હવે બધું કેમ કરવું એટલે રાગે પડશે એવું લાગે છે. કંઈક થશે રસ્તો, પ્રાર્થના કરીએ છીએ દાદાને. એટલે દીપક આનંદજી આટલું છે હવે. આમ તો બહુ સરસ જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ બહુ સરસ પ્રતિભાનંદજી. હવે આપણો ટાઈમ થઈ ગયો છે, તેમ તો બોલાવો દીપકાનંદજી. ઓકે ઓકે. નમો વિતરાગાય, નમો વિતરાગાય,
नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, ओ वज्जायाणम, नमो लोये सवसाहुणम, नमो लोये सवसाहुणम, ऐशो पंचन मुक्कारो, ऐशो पंचन मुक्कारो, सवपावप्पणाशनो, सवपावप्पणाशनो, मंगलानं च सवेसी, मंगलानं च सवेसी, पद्मं हवै मंगलम, पद्मं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। काले बुधवार के कल प्रोग्राम आरती के सवारे 6:30 प्रातः विधि सवा 10 गुजराती सत्संग 3 वागे हिंदी सत्संग 4:30 कीर्तन भक्ति अने आरती रात्रे 9 वागे वैवाहिक सत्संग जेमां फरीथी आपणे 10 मिनिट छोड़वाना समय साथे 9मी कलम जगत कल्याण करवानो निमित्त बनवानी भगवान मने शक्ति आपो शक्ति आपो शक्ति आपो केवी रीते आपणे પિતાના જગત કલ્યાણમાં નિમિત્ત બની અને કેવી રીતે આપણે ફૂલ કરીએ છીએ એના ઉપર ઝડપી દિવસ દરમિયાન આજ લગી જ્યાં જ્યાં લોકોને દોષિત જોયા છે એના પ્રતિક્રમણ રાખીશું. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.